कहां भटकता है मानव, शीतलता पाने के लिए कहां भटकता है मानव, जो मां की गोद में है वो हिमालय में नहीं। नंदिनी स्टूडियो प्रस्तुत मां बिना सुनो संसार नो आ कार्यक्रम। जगतनी मालिक और मानु शू स्थान छे, मां शू छे, जीवता दीदो संताप सेवा ना करी मां बाप ने ने पाछल पछिया नी प्रतिमा तना पूजन करा थी शू वळे। मां जीवती होय छे क्या सुधी मां ने आपणे समझी सकता नथी दोस्तों, कारण के दुनिया नी मालिक और मरनार ने रोनारा हजारों मळे छे, पण जीवता ने समझनारा बहु ओछा मळे छे, एटलू याद राखजो। मां विना नी दुनिया मां संतानों ने शू जिंदगी छे ए समझाओ तो आज नो आ कार्यक्रम मां विना सुनो संसार नंदिनी स्टूडियो द्वारा जूनागढ़ द्वारा हूं आपने समक्ष प्रस्तुत करी रह्यो छु। दोस्तों कार्यक्रम की शुरुआत करता पहला आप जानो छो कि हूं बहु कड़ू बोलू छु, तेजाब सिवाय उड़ाड़तो नथी, प्रशंसा कदी कोई नहीं करतो नथी। कार्यक्रम की शुरुआत करता पहला अगर मारी कोई बात आपने न गमे तो हूं आप लोगों ने माफी मांगू छु। आ कार्यक्रम कोई पण पात्र ने अन्याय करवानो मारो इरादो नथी, कोई पण धर्मनी लागणी दुभावानो मारो इरादो नथी। अगर एवं काई थाय तो पहले थी हूँ आपनी माफी मांगू छु। घणा लोको कहे छे के दाढ़ी वाला बहुत रुलाता है, गलत बात है भैया, मैं किसी को नहीं रुलाता, कोई ने रोड़ावानो मारो इरादो नथी। कारण के दुनिया में कयो परणेलो एवो मानस छे के लग्न पछी माथू पछाड़ीने रोयो नथी। दुनिया में बहनों ने हूँ शू रोड़ावीश, बे बहनों रोती होय तो बीजी बे ने कंपनी आपे, चार रोवे दोढ़ कलाक सुधी रोया पछी एक बीजी ने पूछे के आपणे बधी रोती थी शू काम। जेने रोवाना कोई कारणों खबर नथी एवा बे माथी कोई पात्र ने रड़ावानो मारो बिल्कुल इरादो नथी दोस्तों। मारो कहेवानो भाव आ कार्यक्रम आपनो एक हृदय परिवर्तन करवानो मारो उत्तम प्रयत्न छे। घणा लोको एम कहे छे के आ हिंदुस्तान आखानी अंदर आग लागी छे, तमे केटला लोकोनी आग ने बुझावशो, हूँ ए लोकोने एटलो जवाब आपू छू, खेतरनी अंदर ज्यारे सूकी गंजीनी मालिको आग लागे ने ત્યારે એકલો માણસ હોય એને આખી ગંજીને ઠારવા માટે ન રહેવાય, પણ અંદરથી જેટલા પૂળા હોય ને પૂળાને ખેંચી લેવાનો પ્રયત્ન કરવો જોઈએ। માં વિના સુનો સંસારના કાર્યક્રમ દ્વારા હું આવા 5 7 15 50 પરિવારોને બચાવવાનો એક પ્રયત્ન કરું છું। આપને નવાય લાગશે કે આ કાર્યક્રમની કેટલી ફલશ્રુતિ છે। મા બાપને ભૂલશો નહીં, એ કાર્યક્રમને સાંભળ્યા પછી લોકો અમેરિકાની માલિકો જ્યારે એમણે સીડી જોઈ તો એ વહુ અમેરિકાથી હિન્દુસ્તાનની અંદર આવી ગાંધીનગરની અંદર વૃદ્ધાશ્રમમાં એમના સાસુ અને સસરા રહેતા હતા, એ વૃદ્ધાશ્રમમાંથી પોતાના સાસુ અને સસરાને લઈ અમેરિકા જઈ અને એમના પતિને એમણે સરપ્રાઈઝ આપી છે એમની લગ્નની એનિવર્સરી ઉપર। આ પહેલી ફલશ્રુતિ। બીજી ફલશ્રુતિ આ કાર્યક્રમની મુંબઈના મલાડની માલિકોર એક ભાઈને બંને આંખોની વેન નસ સુકાઈ ગયેલી, જેની અંદર કદી એને આંસુ નહોતા આવતા, માતૃવંદના માનો કાર્યક્રમ સાંભળ્યા પછી મને એક ફોન આવે છે એ ભાઈનો, અને ભાઈ એમ કીધું, અશ્વિન ભાઈ 10 વર્ષથી જે મારી આંખની વેન સુકાઈ ગઈ હતી ઈ માના પ્રસંગોને સાંભળી મારી આંખોની માલિકોર આંસુ આવ્યા છે, જ્યાં વિજ્ઞાન નાનું પડ્યું છે ત્યાં આપણી માં અને એની દુઆઓ પહોંચી ગઈ છે દોસ્તો। એને છે આગળ એક ફલશ્રુતિ આપને કહું છું, દુનિયાની માલિકો વૃદ્ધાશ્રમની અંદરથી કદાચ દીકરાઓ તો પોતાની માને લઈ આવ્યા હશે, એવા ઘણા પ્રસંગો આપે જોયા હશે, પણ આ કાર્યક્રમને સાંભળ્યા પછી ત્રીજી ફલશ્રુતિ, એક જમાઈ પોતાની સાસુ વૃદ્ધાશ્રમની અંદર રહેતી હતી,
कार्यक्रम ने सांभळ्या पछी मानी खोट चालती थी, मां विना एनो संसार सुनो होतो। ए मानी खोट ने भरवाने माटे, मानी ममता ने पामवाने माटे ए जमाई पोतानी सासु ने वृद्धाश्रम नी अंदर थी जई अने पोताने घरे लाव्या छे। वलसाड नी बनी गेली चौथी फलश्रुति सत्य घटना। मां ने दीकरो 35 वर्ष थी एक ज घर मां रेवा छता एक बीजानी हारे वात नोता करता। मातृ वंदना ने सांभळ्या बाद ए दीकराना हृदय नु परिवर्तन थयुं अने 35 वर्षना मां दीकराना अबोला तूटी गया छे। बस आ कार्यक्रम आप सुधी पहुंचे, आपना पण हृदय नु परिवर्तन थाय एवो ज एक आशय आ व्यासपीठ उपरथी अमारो छे। आओ मारा माना मृत्यु पर लखेली मारी मानी ए रचना आपने हूं गातो जाऊं छूं अने मारा जीवन ना प्रसंगो आपनी समक्ष मुकतो जाऊं छूं। ओ मावलड़ी तू मारी तारी ममता नो कोई बावने बावन शब्द माथी मां शब्द ने जो एक बाजू ले लियो ने तो बावने बावन शब्द फीका लागे। आपड़े घर नी मालिक और बोलिए छे तो मां शब्द पहले बोलाय छे। मां बाप, बाबा पूजी, माता पिता, मदर फादर, घणा तत्व चिंतको एवं कहे छे मां नु नाम शू काम आगळ आवे, पिता नु केम नहीं। एटला माटे दोस्तो कारण बाळक नो ज्यारे जन्म थाय अने मां भान मां आवे એટલે તરત માં એમ કે મારું બાળક ક્યાં છે, જલ્દી લાવો મારે ને જોવું છે। ઈ નસ બાળક માના ખોળાની માલિકો આપે આ બધા જાણો છો। એટલે માં શું કરશે, પેલું માં દીકરાના કાન પાસે ચપટી વગાડશે, શું કામ ને મારો દીકરો બેરો નથી ને, માં ચીટીઓ ભરશે રોવે મારો દીકરો મૂંગો નથી ને, મારા દીકરાને દેખાય છે ને, પછી મને આનંદ થાય કે મારું બાળક પૂર્ણ છે। પછી બાળક આંખ ખોલે તો પેલું એ બાળકને જગતમાં જો કોઈ દર્શન કોઈનું થતું હોય તો એ દર્શન એને માનું થાય છે। આ જગતમાં આપણે જન્મીએ તો પેલી ઓળખાણ આપણે આપણી માની થાય છે। પેલો સંબંધ, અરે સંબંધ નહીં, દુનિયાને અને બીજારે બંધાય એને તો સંબંધ કહેવાય, પણ માં યારે બંધાય ને એને તો ઋણાનો બંધ કહેવાય। એટલે જ કીધું છે ને માનો ઋણ કહેવાય, કારણ કે માં યારે બંધાતો સંબંધ એ ઋણાનો બંધ છે।
બાળક આંખ ખોલે એટલે માને જુએ, અને પછી ત્યાં બાળકના બાપુ દોડીને અંદર આવે. બાપ પાસે ઉભો હોય અને પાસે ઉભેલા બાપને સામે આંગળી ચીધી અને માં ખોળામાં બાળકને એમ કે, જો બેટા આ તારા બાપુ, બાપની ઓળખાણ કરાવનાર જગતની માલિકોર માં છે. જ્યાં સુધી માં ન કે ને કે તારો બાપ કોણ છે, ત્યાં સુધી સંતાનને ખબર ન હોય કે મારો બાપ કોણ છે. જગતની ઓળખાણ કરાવે છે માં, એટલે જગતની માલિકોર માની પૂજા થાય છે. માં એટલે કદી પણ આશા ન રાખે એનું નામ માં. એટલે તો ભગવાને કીધું છે કે હું ઘરે ઘરે દર્શન દેવાને માટે ન જઈ શકું, એટલા માટે મેં માનું સર્જન કર્યું છે. જે દિવસે તમે મંદિર ન જઈ શકો, જે દિવસે તમે દેરાસર ન જઈ શકો, જે દિવસે તમે મસ્જિદ ન જઈ શકો, નમાજ ન પઢી શકો, હું તો ત્યાં સુધી કહું છું, દોસ્તો સાંભળજો, પાંચ નમાઝ અદા કરનાર પાક મુસલમાન જે દિવસે પાંચ નમાઝ અદા ન કરી શકે અને એ દિવસે જો પોતાની માને પગે લાગી લે ને તો ખુદાના દરબારની માલિકોની પાંચ નમાઝ પણ જમા થઈ જાય, એટલું યાદ રાખજો. માં પવિત્ર છે, માં ભગવાન છે, એક ડગલું આગળ છે, એટલું યાદ રાખજો દોસ્તો. માં ભગવાન છે, એક ડગલું આગળ છે, કારણ મારી પ્રેમ નિયમ ઋત ક્યારી, તારી મમતાનો કોઈ પાર નથી. મારી પ્રેમ નિયમ ઋત ક્યારી, તારી મમતાનો કોઈ પાર નથી. માવલેડી તું મારી, તારી મમતાનો વિચારો મારા છે. આપને ગમે તો આપ જરૂર જીવનમાં અપનાવજો. કાર્યક્રમની શરૂઆતમાં જ મેં આપને કીધું કે કોઈના ધર્મની લાગણી દુભાવવાનો મારો કોઈ ઈરાદો નથી, પણ એક માના દીકરા તરીકે માને માયણા પછી, મારી માને જાણ્યા પછી હું એટલું તમને જરૂર કહું છું દોસ્તો, માં ભગવાનથી એક ડગલું આગળ છે, એટલું યાદ રાખજો. આપણે સાબિત કરી આપું છું, માં અને ભગવાન એમાં પહેલો નંબર માનો છે, બીજો નંબર ભગવાનનો છે. કારણ ભગવાન તો આપણને સુખ અને દુઃખ બંને આપે છે. ભગવાન આપણને સુખ અને દુઃખ બંને આપે છે, જ્યારે આપણી માં તો આપણને સુખ જ આપે છે. માં પોતાના સંતાનને કોઈથી દુઃખ નથી આપતી, એટલા માટે માં છે એ ભગવાનથી એક ડગલું આગળ છે. બીજી વાત, આપના જીવનમાં બનતા પ્રસંગોને યાદ કરો, જ્યારે તમને ઠેસ લાગે, તમારા મોઢામાંથી પહેલો શબ્દ નીકળે છે ઓય માં. તમે ગાડીમાં જતા હો અને તમારી બાજુમાંથી કોઈ મોટી તોતિંગ ગાડી નીકળી જાય અને તમારી ગાડી અદ્ભુત બચાવ થઈ જાય તો તમારા મોઢામાંથી ઓય માં બચી ગયા. સંકટ સમયે માં યાદ આવે છે, ઠેસ લાગે તો માં યાદ આવે છે. પણ આજના કોઈ લોકોને યાદ કરો, જિંદગીની માલિકો, કે તમને ઠેસ લાગી હોય તમને કોઈ ભગવાન યાદ આવ્યો હતા, ઓ શંકર ભગવાન, ઓ વિષ્ણુ ભગવાન, તમને કોઈ ભગવાન યાદ આવ્યા? શું કામ ભગવાનને યાદ નથી કરતા? શા માટે માને યાદ કરો છો ભાઈ? એટલા માટે તમે માને યાદ કરો છો, કારણ કે હે માં, ઓય માં બોલશો ને ત્યાં માં હાજર થઈ જાય અને ભગવાન તો દૂર છે, મારા બાપ એને દોડીને આવતા વાર લાગશે, એટલા માટે માં યાદ આવે છે. અને એટલા માટે માનો નંબર પહેલો છે અને ભગવાનનો નંબર બીજો છે. ત્રીજી વાત, આપણે કહીએ છીએ ભગવાન સર્વશક્તિશાળી છે, સાંભળજો, ભગવાન સર્વશક્તિશાળી છે. તો દુનિયાના કોઈ ભક્તને હું પ્રાર્થના કરું છું કે ભક્તિ કરો અને ભગવાન પ્રસન્ન થાય, જો કે કલયુગમાં તો થાય નહીં મને ખબર છે, છતાં પણ થઈ જાય તો એક કામ કરજો, ભગવાનને કહેજો કે ભગવાન તું સર્વશક્તિશાળી છો તો મારું એક કામ કર, શું
મારી મરી ગયેલી માં મને પાછી આપી. ત્રિલોકનો નાથ ભગવાન એમ કહે છે કે દોસ્ત તારે બીજું જે માંગવું એ માંગું, તને બધી ભૌતિક વસ્તુઓ બંગલા ગાડી વાડી બધું આપી શકું એમ છું, પણ તારી મરી ગયેલી માં હું તને પાછી ના આપી શકું, મારા સ્વર્ગની માલિક ઓર માં નથી. અરે ભગવાન તું સર્વશક્તિશાળી કેમ કહેવાય જો તું મને મારી માં પાછી ના આપી શકતો તો? ભગવાન આપણને આપણી મરી ગયેલી માં પાછી નથી આપી શકતો તો એ શેનો સર્વશક્તિશાળી? પકડી રાખજો, મને મારી માં જોઈ છે. ત્યારે ભગવાન કંટાળીને એમ કહે છે, હે ભગવાન પાથાકોટ કરમા મહેરબાની કરીને માં માં કરમા બીજું જોતો હોય માગી લે, મારી પાસે માં નથી, તારે જે જોતું હોય માગ, ધન દોલત માગ, તને માં ના આપી શકું, કારણ કે માં જોતી હતી ને એના માટે તો મારે મૃત્યુ લોકનો ધક્કો ખાવો પડ્યો હતો અને દેવકીને કૌશલ્યાની કુખે ઉતરવું પડ્યું હતું ને ત્યારે મને જગતની માલિકોર માં મળી છે. માં મેળવવા તો મૃત્યુ લોકનો ધક્કો ખાવો પડે, એટલું યાદ રાખજો. તો માં ભગવાન શક્તિશાળી નથી કારણ કે ભગવાન માં આપી શકતો નથી. તો મને જવાબ આપો, માં શક્તિશાળી છે ભગવાન કરતા વધારે શક્તિશાળી ખરી? હા છે. તમે માની પૂજા કરો અને માની પૂજા કર્યા પછી તમે જોજો, અનન્ય ભાવે માની પૂજા કરો એનો દાખલો છે મહારાષ્ટ્રનો. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા પાંડુરંગ વિઠ્ઠલા, પુંડરીક ને માં મળી હતી, પુંડરીક માં ની સેવા કરતો હતો અને ભગવાન એને દર્શન દેવાને માટે આવ્યા. ભગવાન ને કીધું, થોડીક વાર બેસ હાલ આ ઈંટ ઉપર. ભગવાન ઈંટ ઉપર પુંડરીક ની રાહ જોતા હતા. કહેવાનો અર્થ એ છે કે માં ની સેવા કરો તો ભગવાન દર્શન દેવા આવે. અને એક શબ્દ ની માલિકો કહું તો, માને ભજો તો ભગવાન મળે, પણ ભગવાન ને ભજો ને તો એક માં ન મળે. ચોથી વાત આપણે સાબિત કરી આપું છું, ત્રણ વાતમાં સાબિત કરી કે માનો નંબર પહેલો છે અને ચોથી વાતમાં પણ સાબિત કરું છું કે માનો નંબર પહેલો છે. આજ ઘરે જાજો, તમે જે પણ ભગવાનને માંગતા હો મુબારક હો, તમારા ભગવાનનો ફોટો લઈ અને બાજુમાં તમારી વ્રત માને બેસાડો. એક ભગવાનનો ફોટો બાજુમાં તમારી વૃદ્ધમાં અને એની સામે બેસી જાજો અને કહેજો, બેયને કહેજો કે જે મને પેલા જમાડશે ને એના હાથે જમીશ, જ્યાં સુધી મને કોઈ નહીં જમાડે ત્યાં સુધી હું જમીશ નહીં, અને જલ પાણીનો ત્યાગ કરું છું. અરે દુનિયાના કોઈ ભગવાનના ફોટામાંથી આજ સુધી હાથ બહાર આવ્યો નથી અને આવશે નહીં, પણ તમારી 85 વર્ષની વૃદ્ધમાં હશે ને એ ઊભી થાય લાકડીના ટેકે રસોડાની માલિક ઓર જાહે અને જે કાંઈ હશે એ થાળી પીરસીને લઈ આવશે, મારા બાપ ખાઈ લે તો પેલા ફળતી અને પેલા પ્રસન્ન થતી માને શું કામ તરછોડો છો ભાઈ? ભગવાન જમાડવા નહીં આવે, માં જમાડશે. એટલા માટે કીધું છે કે માનો નંબર પહેલો છે, ભગવાનનો નંબર બીજો છે. અને હજી એક પ્રમાણ આપું છું આપને, માં અને ભગવાનની બંનેની વચ્ચે આપણે મતદાન કરીએ, બને એવું કે ભગવાનની કદાચ ડિપોઝિટ પણ જાય, 100% બની શકે. માનો નંબર પહેલો છે, ભગવાનનો નંબર બીજો છે. મારે આપ લોકો નહીં પૂછવું છે કે આમાંથી આ દુનિયાની માલિકોથી જેટલાએ ભગવાનને જોયા હોય એટલા આંગળી ઊંચી કરો તો જગતની એક પણ આંગળી ઊંચી નહીં થાય, કારણ કે કોઈએ ભગવાનને જોયા જ નથી. અને આપણે જગતને પૂછીએ કે આની માલિકોથી જેટલા એ માને જોયું હોય એટલા આંગળી ઊંચી કરો તો બધાની આંગળી ઊંચી થશે. વધારે મતો માને મળે છે અને એક પણ મત ભગવાનને નથી મળતો ભાઈ, બહુમતી જીતે છે. એટલા માટે જેણે જોઈ છે, જેને માણી છે, જેને જાણી છે, એવી માની પૂજા પહેલા કરો. ભગવાનની પૂજા કરનારા તો ઘણા છે એટલું યાદ રાખજો. એવી માને કહી આપણે, મારી ભૂલ ન લેજે મનમાં, તું મળજે હર જી.
મન માં બહુ સાચી વાત છે દીકરાની એ કોઈ ભૂલ માને ન દેખાય ગમે એવો દીકરો બાર તોફાન કરીને આવ્યો હોય ને અને કોઈ ફરિયાદ કરવા હોય મારો દીકરો હોય નહીં મારા દીકરાને વાંક કાઢો તો બધા મારા દીકરાને બદનામ કરી નાખો માને દીકરાની ભૂલ ન લાગી દીકરો ગમે એવો માને અન્યાય કરે ને તો પણ માને દીકરાની ભૂલ નથી દેખાતી માં તો માફ કરવા માટે છે માનું બીજું નામ ક્ષમા છે અમદાવાદની સત્ય ઘટના સાંભળજો 2 કરોડના બંગલાની અંદર યુવાન દીકરો વૃદ્ધ પિતાનો કાટલો પકડીને ગેસના ચૂલાની પાસે લઈ ગયો છે ડોસા સહી કર સળગાવી દઈશ વૃદ્ધમાં દાદાને બચાવવાને માટે પ્રયત્ન કરે છે ભાઈ છોડી દે છોડી દે ભાઈ છોડી દે દીકરાની વાવે છરી બતાવીને કીધું એ ડોસી છરી મને વેસ ડોહાને કે સહી કરે જલ્દી શું લોકો દીકરા આટલા માટે માગે છે હે વૃદ્ધ દાદાની પાસે સહી કરાવી લીધી ઘરની માલિકોરથી ધક્કો મારી વૃદ્ધ દાદા અને દાદીને કાઢી મૂકી કોણ સાચવે મારા બાપ થોડા દી દીકરીને ઘરે તો રહ્યા કારણ કે જગતની માલિકો મા બાપને સાચવનારી દીકરી જ છે એટલું યાદ રાખજો બેટા આખી જિંદગી તારે ઘરે ન સારું લાગે બેટા અમારી ક્યાંક વ્યવસ્થા કરી દે સત્ય ઘટના છે વૃદ્ધાશ્રમમાં દાદા અને દાદીને રાખવામાં આવ્યા પણ જે મા બાપનો ગુનો કરે છે ને જગતની માલિકો કોઈ માફ નથી કરતું એટલું યાદ રાખજો એક વર્ષને 3 મહિના પછી જે દીકરાએ બાપને કેસના ચૂલા પાસે લઈ ગયો તો એ દીકરાને પક્ષઘાત થઈ ગયો લકવો થઈ ગયો દીકરાની વવે જેને છરી બતાવી હતી એનું બ્લડ કેન્સરમાં મૃત્યુ થઈ ગયું પક્ષઘાત લકવાથી પીડાતો દીકરો પૈસાના જોરે માણસો રાખી પોતાની ચાકરી તો કરાવતો હતો પણ મળગુતર કોણ એના સાફ કરે ભાઈ હર પ્રકારની સેવા કરવી સહેલી છે દુનિયાની માલિકો એટલું યાદ રાખજો પણ કોઈના મળમૂત્ર સાફ કરવા નહીં બહુ અઘરું છે એટલું યાદ રાખજો બબે 3-3 દિવસ સુધી મળમૂત્રની પથારીની માલિકો દીકરો પૈડો રહેતો હતો વૃદ્ધાશ્રમની માલિકો કોઈ ડોસા ડોસીને મળવા ગયો અરે માજી તમને કઈ ખબર પડી શું થયું તમારા દીકરાને લકવો થઈ ગયો છે એની પત્નીનું મૃત્યુ થયું છે એની પાસે કોઈ નથી બબે 3-3 દિવસ મળમૂત્રની પથારીની અંદર તમારો દીકરો પડ્યો રહ્યા છે માની આંખમાં આંસુની ધાર દાદાને કીધું હું તમને એક વાત કહું તમે ગુસ્સો નહીં કરો ને શું છે બોલ આપણા દીકરાની હાલત થઈ ગઈ છે મારી ઈચ્છા છે કે મારે મારા દીકરાને જોવાને માટે જવું છે શું કીધું મારે મારા દીકરાની પાસે જવું છે અરે જેણે આપણે ઘરમાંથી ધક્કો મારીને કાઢી મૂક્યા એ દીકરાને તારે જોવાને માટે જવું છે તારે દીકરાનું હજી મોઢું જોવું છે અને માએ બહુ સુંદર જવાબ આપ્યો તમારું પિતાનું હૃદય છે કદાચ એ નહીં સમજાય પણ હું એક માં છું તમે મને ના પાડશો તોય હું મારા દીકરાને તો જોવાને માટે જવાની જ છું સત્ય ઘટના એમ કે છે કે વૃદ્ધાશ્રમની અંદરથી દાદા અને દાદી એ દીકરાને જોવાને માટે આવ્યા છે પણ દીકરાની દુર્દશા જોઈ મળમૂત્રની માલિકો દીકરાને સૂતેલો જોઈ દોસ્તો માં શું છે સાંભળજો મળમૂત્રમાં સૂતેલા દીકરાને જોઈ માં પાછી વૃદ્ધાશ્રમમાં ગઈ નહીં
વ્રત માન બાપ આજે 52 વર્ષના દીકરાના મળપુત્રને સાફ કરે છે. એટલે જ કહેવાની ઈચ્છા થાય કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર નથી થતા, એટલું યાદ રાખજો. મારી ભૂલ ને લેજે દીકરા નથી છે, શું કામ કરે છે? મારો એક દીકરો બિલ્ડર છે અને બીજો દીકરો બિઝનેસમેન છે. શું નામ છે માયના? માં ભોળી ભાવે બે દીકરાના નામ દઈ દીધા. પત્રકારોએ બીજે દિવસે બે દીકરાના નામ સાથે માનો ફોટો છાપામાં આપી દીધો. આ પ્રતિષ્ઠિત માણસોની માં વૃદ્ધાશ્રમની અંદર છે. બંને દીકરાઓનો ઈગો હર્ટ થયો. બંને એકબીજાને ફોન કર્યા. લક્ઝરિયસ ગાડી લઈ અને બંને દીકરાઓ વૃદ્ધાશ્રમમાં આવ્યા છે. ટ્રસ્ટીઓને મળીને કીધું, અમે અમારી માને લેવા માટે આવ્યા છે. ટ્રસ્ટીઓ બહુ રાજી થયા. મને સમાચાર મળ્યા કે મારા દીકરા મને તેડવાને માટે આવ્યા છે. 82 વર્ષની વયોવૃદ્ધ માં નાચવા મળી ગઈ હતી મારા ભાઈ, કારણ કે દીકરાઓ મને તેડવાને માટે આવ્યા છે. દ્રષ્ટિઓએ દીકરાઓને માની સોંપણી કરી. બંને દીકરાઓએ લક્ઝરિયસ ગાડીની અંદર માને બેસાડી. વૃદ્ધાશ્રમના દરવાજામાંથી ગાડી બહાર નીકળી. હવેલીની અંદર આવીને ગાડી ઉભી રહી. દરવાને દરવાજો ખોલ્યો. ગાડી અંદર પ્રવેશી. દરવાને દરવાજો બંધ કર્યો. ગાડીની આગલી સીટમાંથી મોટો દીકરો ઉતરી અને પાછળ બેઠેલી વૃદ્ધ માને બાવડાથી પકડી દરવાજો ખોલી અને અંદરથી ખેંચી માને ધક્કો મારીને પછાડી માનો દિવાલમાં માથું અથડાણું. માના કપાળની માલિકોર લોહીની ધાર. બંને દીકરાઓએ હાથમાં લાકડી લીધી. બંને દીકરાઓ લાકડી લઈ અને માને મારવા મળી ગયા. બુઝર્ગ વૃદ્ધ ડોસી ચીસો પાડે છે, બેટા મને મારો, માં શું કામ મને મારો છો બેટા, મારો શું વાત છે? અરે બેટા મને બહુ લાગે છે. એ ભાઈ મને મારો બા. એક દીકરો મારી પીઠ ઉપર લાકડી મારતો હતો, બીજો દીકરો મારા પગની ઉપર લાકડી મારતો હતો. એક જેમ ઢોરને માર મારવામાં આવે ને 80 વર્ષથી બુઝર્ગ ડોસી ને દીકરાઓ લાકડીઓથી મારતા હતા. વૃદ્ધ માં
ओ भाई अबारा थी सहन नथा तू ए मने मारो मां मने कोई बचाओ अरे मने कोई बचाओ अरे मारी शू भूल छे बोलता बोलता मां मूर्छित थई गई करुणता तो ई छे मित्रो माने अटली मायरा पछी बन्ने दीकरा होय माने ठीगा टोली करी ने माने फुटपाथ री ऊपर फेंकी दीधी હોસ્પિટલ માં માને દાખલ કરવામાં આવીને એક ટેલિફોન મારી ઉપર આવ્યો અશ્વિનભાઈ મા બાપના મસીહા આવો આવા પણ જગતના દીકરાઓ છે કે જે પોતાના મા બાપને લાકડીથી મારે છે હું હોસ્પિટલમાં ગયો અને માને જોઈ કડસ્થિતિ પીડા દીધી બોડાની બાલી કોણ દાંત હતા માં બહુ પીડા થાય છે આ ભાઈ પગના હાડકાના ટુકડા થઈ ગયેલા ડોક્ટરે કીધું કે ઓપરેશન થાય એમ નથી માં હવે જાજુ બચે એમ નથી મેં માની પાસે જઈને એટલું કીધું કારણ કે એ માં એટલા માટે મને ઓળખતી હતી કારણ કે એ માં જે વૃદ્ધાશ્રમની અંદર જ્યારે મુલાકાત લેવા જતો એ વૃદ્ધાશ્રમની માં હતી માં હા ભાઈ તારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો માં મને કે તારી ઈચ્છા હું પૂરી કરીશ બેટા તું પૂરી કરીશ હા માં સાંભળજો દોસ્તો બેટા તો મારી ઈચ્છાને પૂરી કરીશ હા માં મારાથી શક્ય હશે તો તારી ઈચ્છાઓ પૂરી કરીશ માં બોલ તારી શું ઈચ્છા છે જે હોય મને કહેવા મોતે નાળું માંડ્યું જમ જડાફા ખાય તો એને એના છોરુની ચિંતા થાય એને કેમ વિસરીએ કાગડા ઘણા લોકો મને એમ કે છે કે અશ્વિનભાઈ મૃત્યુ વખતે માં શા માટે ભગવાનને યાદ નથી કરતી અને માં શા માટે પોતાના સંતાનોને યાદ કરે છે મેં એનો જવાબ આપ્યો કે મૃત્યુ વખતે માએ ભગવાનને યાદ કરવાની જરૂર નથી સંતાનોને એટલા માટે યાદ કરે છે કારણ કે માં પોતે ભગવાન છે માએ શું ભગવાનને યાદ કરવાની જરૂર છે જગતના લોકો જો એમ કહેતા હોય કે માં છે એ ભગવાનનું સ્વરૂપ છે તો હું એમ કહું છું માનું અપમાન ના કરશો પણ એમ કહેજો માનું બીજું સ્વરૂપ જગતમાં ભગવાન છે એટલું યાદ રાખજો બોલ તારી શું ઈચ્છા છે સાંભળજો દોસ્તો માના મોઢામાંથી નીકળેલા શબ્દને સાંભળજો મારી ભૂલ ન લેજે મનમાં તું મને મળદે હર જન્મમાં એ માના મોઢામાંથી શબ્દો નીકળા બેટા મારી એક ઈચ્છા છે શું મારું કામ કરીશ હા માં બોલ મારી આંખ વિચાઈ જાય એ પેલા મારા બે દીકરાને બોલાવી દે ભાઈ મારે બે દીકરાના મોઢા જોવા છે પછી મારી આંખ વિચાય જાય ને દુનિયાને છોડવી પડે તો મને એનું દુઃખ નહીં થાય મૃત્યુ વખતે પણ માં પોતાના સંતાનોને ચાહે છે એટલું યાદ રાખજો દોસ્તો હું સુખમાં ખૂબ છકેલો તારી સામે ખૂબ
से बढ़कर कुछ नहीं, क्या पैसा क्या दाम। मां से बढ़कर कुछ नहीं, क्या पैसा क्या दाम। अरे चरण छुए मां के और हो गए चारों तीर्थ धाम। मां से बढ़कर कुछ नहीं, अतियाना दिगरा ने तो मां वो गमती नहीं। बाइडियो गमे छे बाइडियो, नवी गाड़ी लीधी हो तो बाइडी ने बोलावे, कोकी हाल चांदला कर, तुम्हारी कोकली ने छोड़ो। हूँ तो आ दुनिया ना लोगों ने कहूँ छू, मेहरबानी करी नवी गाड़ी लियो, अने तमारी माँ जीवती हो ना तो तमारी माँ ना हाथे चांदला करावजो, कोकड़ी ना हाथे चांदला करावशो नहीं। जो माँ जीवती है कोकी ना हाथे चांदला करावा ने तो बैंक नो एक हफ्तो नहीं भराय, ध्यान रखो बैंक वाला तमारी गाड़ी पाछी खेची जाए, एटलू याद रखो। मानु स्थान ऊंचू छे एटलू याद रखो। पण तमने लोगों ने तो अमारी माँ गमती नहीं, खबर नहीं हूँ काम नहीं गमती। तमारी माँ आवे तो हवा ना पर छ वगे उठाड़ी रहोड़ा में ली जा, हेल मैं बजे मेरी दूध पी ले, नहीं पाव तमारी माँ ने झाड़ा थी जाए। हाँ अमारी माँ ने उठाड़ी पाव ने रहोड़ा में ली जाओ ने नहीं बेगी, अमारी माँ नहीं गमती। हमारा एक भाई रे टेलीफोन नी रिंग वागी, तो रिंग वागी पत्नी रसोड़ा में हती ने रिंग वागी वात करता करता पेलो भाई रड़वा मेंडो, खूब रड़े खूब रड़े। पत्नी रसोड़ा में थी आवीने कीधु तमने मारा सिवाय रोड आव्या कोणे, केम रुवो छो। पति के काई नहीं बा गुजरी गया। ले ओली के रो मां हाडला ना छेड़े मंडी आहू लोहवा, बा उमर लायक हता पीड़ाता था, बा ने तकलीफ हती, बा छूटी गया भगवान ना धाम मां गया, लगन जेवू केवाय रोवाई नहीं। ओला भाईडे कीधु के मारी नहीं तारी गई, ત્યારે પછી જે રોય છે રાડ નાખીને, અમારી માં ગઈ તો ભગવાન ના ધામ માં ગઈ, હે પેડા વેચાય, હવે તારી માં ગઈ પેડા વેચ આખી દુનિયામાં જઈને, અમારી માં નથી ગમતી, તમારી માં તમને ખૂબ ગમે છે। સંતાનોને પ્રાર્થના કરું છું આવી માની સામે બોલશો નહીં, હું સુખ માં ખૂબ શકેલો તારી સામે ખૂબ બકેલો, દોસ્તો આ કાર્યક્રમનો આધાર હાસ્યરસ નથી, એટલે હું આપણે હાસ્યરસ નથી આપતો, ખાલી આનંદ કરાવવાનો થોડોક નાનકડો પ્રયત્ન કરું છું। સાંભળજો એ વાતોને કે જગતની માં શું સહન કરે છે। જામનગરની સત્ય ઘટના, 30 વર્ષની યુવાન માં છે, માના ખોળાની માલિક ઓર 15 દિવસનો બાળક રમી રહ્યો છે। કુદરતને કરું 16મા દિવસે બાળકના પિતાનું અવસાન થયું। 30 વર્ષની સ્વરૂપવાન માને આખો સમાજ આવીને સમજાવે છે કે બેન બીજા લગ્ન કરી લે, યુવાની છે દીકરો નાનો છે, કેવી રીતે જીવીશ બેન બાપ, આધાર જોઈ તારે, હા તો ભારતની આરી નારી છે ભાઈ, આપણી દીકરી છે, એકવાર જેનું ઓઢણું ઓઢે ને પછી જિંદગી ભર એને યાદ કરીને જીવી જાય એટલું યાદ રાખજો। સમાજે બહુ સમજાવી ના પાડી, અરે કાલ હવારે દુઃખના દાડા વયા જશે, દીકરાને મોટો કરવા માંડી ગઈ માં, સંઘર્ષ કરી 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 કરીને માએ દીકરાને મોટો કર્યો। માં 60 વર્ષની થઈ, દીકરો 30 વર્ષનો થયો, એક ફેક્ટરીનો અને એક બંગલાનો માલિક બની ગયો, પણ માં માં તો આનંદનો સૂરજનો સુખનો સૂરજ ઉગી ગયો, તો માને હવે મારો દીકરો બસ, હવે મારે હવે દુઃખના દિવસો ગયા। માં સવારના પરમાં દીકરો ફેક્ટરીએ જાય અને માં એના કપાળની માલિકો એક ચાંદલો કરે, પણ એક દિવસ માં દીકરાના કપાળમાં ચાંદલો કરવા ગઈ અને એમ કહેવાય છે કે દીકરાએ મોઢું ફેરવી લીધું। માએ પૂછ્યું, બેટા કેમ? કઈ નહીં માં, પણ બેટા વાત કર, કેમ આજે આમ કરે છે? કે માં ફેક્ટરી બરાબર ચાલતી નથી, ફેક્ટરીમાં નુકસાન જાય છે। બેટા
અરે ફેક્ટરીમાં નુકસાન જાય છે એમાં મારો કઈ વાંક? હા વાંક તારો વાંક છે, પણ શું કઈ નહીં માં, મારે તને કઈ કેવું નથી. મહેરબાની કરીને મારે તને એક પ્રાર્થના કરવી કે હું કાલે બહાર જાઉં, કાલથી તારે મને મોઢું નહીં બતાવવાનું, તારે મારી સામું નહીં આવવાનું. ઠીક છે બેટા, એવું હશે તો ઘરના એક ખૂણાની અંદર તું હોયો જઈશ ને પછી બહાર નીકળી. નહીં માં હવે મને એમ લાગે છે કે તારે મારી સામું આવવું નહીં, તારે હવે અહીંયા રહેવાનું નથી. માં મેં તારી માટે એક વૃદ્ધાશ્રમની માલિક વ્યવસ્થા કરી છે અને હું તને વૃદ્ધાશ્રમની અંદર મૂકી જઈશ. અને માની આંખની માલિક ઓરથી આંસુની ધાર, બેટા વૃદ્ધાશ્રમ મૂકી જઈશ આવતીકાલે. મને તું વૃદ્ધાશ્રમ મૂકી જઈશ બેટા તો તું સુખી થઈશ. અને દીકરા તારા સુખની માટે તો મેં સંઘર્ષ વેઠો છે અને કદાચ મને વૃદ્ધાશ્રમમાં જવું પડે. કદાચ જો તું સુખી થતો તો બેટા વૃદ્ધાશ્રમની બાલી કર પણ જવાની માટે તૈયાર છું. બોલ બેટા. બેટા બેટા આમાં તું વૃદ્ધાશ્રમ તો વહી જાઉ, પણ તને એક પ્રાર્થના કરું છું કે જયારે ગુનેગારને કોઈ સજા કરવામાં આવે ને ત્યારે એને શું ગુનો કર્યો છે એ પેલા એને કહેવામાં આવે છે અને પછી એને ગુનાની સજા કરવામાં આવે છે. બેટા અવડી મોટી સજા તે મને કરી, પણ બેટા તારી માનો ગુનો કયો છે એ તો તું તારી માને કે. માં હા તને દુઃખ લાગશે નહીં લાગે? બેટા કે મને કે માં અત્યાર સુધી બધા કહેતા હતા હું નહોતો માનતો, પણ હવે મારે માનવું પડે છે. શું બેટા વાત કર કે માં બધા એમ કે છે કે સારા ગામે જતા હોય ત્યારે કોઈ રાંડી રાંડ કે વિધવાનું મોઢું જોઈને જાય તો અપશુકન થાય. માં મને તારું હવાના પોરમાં મોઢું જોવાથી તારા અપશુકન થાય છે. વાહ, માને રાંડી રાંડ ને વિધવા કરતા એ દીકરાની જીભ કેમ ન કપાળી? એમ બેટા રાંડી રાંડ ને વિધવાનું મોઢું જોઈ અને જો તને અપશુકન થાય છે. સાચી વાત બેટા, આજ મને પણ અપશુકન થયા બેટા, મને પણ મોટું નુકસાન થયું. શું માં તારે શું કેવું છે બોલ બેટા. હા મને આ 30 વર્ષનું નુકસાન ભેગું ગયું. શું ગયું માં? કે બેટા તારો જન્મ થયો અને 16મા દિવસે તારા પિતાનું મૃત્યુ થયું ત્યારે આખો સમાજ એમ કહેતો હતો કે આ દીકરો મનહૂસ છે, આનું મોઢું ના જોવાય, આનું મોઢું જોઈને એના બાપનું મૃત્યુ થયું છે અને દરિયાની માલિક પર જળ સમાધિ દઈ દો બેટા, આનું મોઢું જોવો તો બહુ મોટું નુકસાન જશે. પણ બેટા હું માં હતી, તારા પિતાના મૃત્યુનો ઘા સહન કરી ગઈ, તારું અપશુકન આ મોઢું સમાજ જોવાની ના પાડી. પણ બેટા હું માં તને કઈ રીતે સજા આપી શકું બેટા? હું તો જન્મ દેનારી છું બેટા, મેં તારો સુકન્યાળ મોઢું જોઈ આજ સુધી તને મોટો કર્યો બેટા. હું તને અનાથ આશ્રમમાં મૂકવા ન ગઈ બેટા, તું આજ મને વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે તૈયાર થઈ ગયો. પણ બેટા મને જવાબ આપ કે તારી માં 30 વર્ષ સુધી રાંડી રાંડ ને વિધવા રહી કોની માટે? અરે જવાબ આપ, તારી માટે બેટા. હશે બેટા, કઈ વાંધો નહીં. માં અંદર ગઈ, કપડાની પોટલીની અંદર પોતાના બે ચાર કપડાઓ લીધા અને બહાર નીકળતી દીકરાની વહુ સામે મળી. બેટા પેટનો દીકરો તો મારો નથી થયો, પણ તું તો મારી તા. જરા કપડાની પોટલી ખોલીને મને જોઈ દે બેટા, ડોશી ઘરના કોઈ કિંમતી દાગીને ચોરીને વહી તો નથી જાતી ને? નહીં તો જે દીકરો પોતાની માને રાંડી રાંડ કે વિધવા કહેતો હોય એ દીકરો કાલે હવે પોલીસ ચોકીના પગથિયા પણ ચડાવી શકે બેટા. બંગલાના દરવાજે વ્રત ડોશી દીકરાની રાહ જુએ છે. દીકરાને આવતા મોડું થયું. માએ પૂછ્યું, બેટા ભાઈને કેમ આવતા મોડું થયું? અને હવે જવાબ આપ્યો, બા તમારો દીકરો તમને વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવવા માટે પંચાંગની માલિકોર મુહૂર્ત જુએ છે. વાહ, માએ કીધું, બેટા ભાઈને કહેજો મૂકવા આવવાની જરૂર નથી, તો મારો દીકરો છો, મારું સારું ઈચ્છે છે કે વૃદ્ધાશ્રમની નાનકડી દુનિયામાં મૂકો આવવા માટે, પણ પંચાંગમાં મુહૂર્ત જુએ છે. પણ હું કેવી બદનસીબ અને કમનસીબ વાંચું કે એવડી મોટી દુનિયામાં મારા દીકરા હું તને લઈ આવીને મારા ઉદરમાંથી મેં તને જ્યારે જન્મ આપ્યો ને બેટા ત્યારે મેં પંચાંગમાં મુહૂર્ત ન જોયું. મને લાગે છે નક્કી વખતે કોઈ કાળ ચોઘડિયું ચાલતું હશે બેટા, કે મારા ઉદરમાંથી મેં તને જન્મ દઈ દીધો, નહીં તો મારે આજ વૃદ્ધાશ્રમ જવાની વેળા ના આવે.
પાસે તને ના શક્યો હું જાણી કેવી મીઠી અમૃત વાણી તને ના શક્યો હું જાણી કેવી મીઠી અમૃત વાણી તને ના શક્યો હું જાણી કેવી મીઠી અમૃત જીવતા માને કેટલા સમજી શક્યા છે જગતની માલિકો થી માં વહી જાય પછી જ માં સમજાય છે એટલું યાદ રાખ દિલડું જેનું દરિયાવ જેને બાળક ઉપર ભાવ જ્ઞાનની જ્ઞાતા ઈ વહી જશે પછી મીઠડી નહીં મળે જગમાં માતા માને જીવતા હોય જાણી લ્યો માને એક દીકરી અને એક દીકરો દીકરો મૂંગો હતો દીકરો બોલી નહોતો શકતો માં છે ને અને એક પ્રયત્ન કરતી હતી પોતાના મૂંગા દીકરાને બોલાવવા માટે કાંકની માલિક પર બેહાડી બેહાડી ને માં ક્યાં ક્યાં સુધી દોડે કેટલા બધા દવાખાના બદલે મંત્રો તંત્રો ભોવાઓ મારો દીકરો બોલતો થાય ખૂબ કષ્ટ સહન કર્યું માએ દીકરાને બોલતો કરવા માટે પણ દીકરો બોલતો નથી એ પાંચ વર્ષનો દીકરો પણ બોલે નહીં ને માં એ મૂંગા દીકરાને જોઈને માનો જીવ કપાય માં ચોધા રાહુડે રોતી હતી ગરીબ હતી છત્ર છીનવાઈ ગયું હતું અઢી તોલા સોનું ક્યાંથી કાઢ્યું માએ પોતાના હાથની ઉપર નજર કરી પોતાના હાથની બંગડ્યું માએ કાઢી દીકરાથી માને શું વધારે હોય ભાઈ માએ પોતાની ચારે ચાર બંગડી કાઢી બંગડીને ભંગાવી અઢી તોલાની સોનાની જીભ બનાવી ને કુળદેવીને ચડાવી દીકરો ધીમે ધીમે હોઠને ફફડાવવા માંડ્યો શ્રદ્ધા ન હો વિષય તો પછી પુરાવાની શી જરૂર હળવે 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 દીકરો બોલવા માંડ્યો જયારે મોઢામાંથી પેલો શબ્દ મા નીકળો ને ત્યારે તો માને જાણે આખી દુનિયા મળી ગઈ મારો દીકરો મા બોલ્યો અને બહુ સાચી વાત છે દુનિયાના હરેક સંતાનો જયારે બોલતા શીખે છે ને તો પેલો શબ્દ એના મોઢે મા હોય છે એટલું યાદ રાખે ધીમે ધીમે કરીને દીકરો મોટો થયો માએ દીકરાને ભણાવ્યો અને માનો એક જ અરખ હોય એ દુનિયાની હર માં હોય ઝૂંપડાની હોય કે બંગલાની હોય માને એક અરખ મારા દીકરાને જલ્દી પરણાવી દઉં ને એટલે મારા દીકરાની વહવ આવે બસ પછી એ મારે શાંતિ માએ પોતાના જેવું ઘર જોઈ અને દીકરાને પરણાવી દીધું માં આનંદના દિવસો મારી જિંદગીમાં આવ્યા પણ આનંદ ટકે કેટલો ટાઈમ
એટલું યાદ રાખજો દોસ્તો, કોઈ કવિએ બહુ સાચી વાત કરી છે કે દુઃખના દિવસો ને જાતા બહુ વાર લાગે, સુખના દિવસો ક્યારે પૂરા થઈ જાય છે ને એની આપણે ખબર નથી રહેતી, આપણો ભૂતકાળ ક્યારે કાલ બની જાય છે ને એની આપણે ખબર નથી રહેતી, એટલું યાદ રાખજો. આપણે સમયને પસાર નથી કરતા, સમય આપણી માલિકોથી પસાર થઈ જાય છે. એક દિવસ ન બનવાની ઘટના બની, વહુની હાજરીમાં માં બાજુમાં ઉભેલી ને દીકરાએ એની માને જેમ તેમ બોલ્યો. પેલી વહુ રોતી હતી એને જોઈને એની માને કે માં જો તે મારી વહુને રડાવી દીધી, તું મારી વહુને રોડાવે છે. માની આંખની માલિકોના આંસુ આવી ગયા કે બેટા તારી વહુનું રોવું તને દેખાય છે, તારી વહુના આહુડા તને દેખાય છે, તારી માના આહુડા તને નથી દેખાતા. માં ચોદાર આંસુડે રોય, દીકરો જેમ આવે બોલ્યો. દીકરી પાસે ઉભી હતી, એટલું યાદ રાખજો જગતની માલિકો દીકરા કદાચ પોતાના મા બાપનું અપમાન સહન કરી લે, મા બાપનું કોઈ બીજા અપમાન કરે ને તો કદાચ દીકરા ઉભા ઉભા સહન કરી જાય, પણ જગતની કોઈ દીકરી પોતાના મા કે બાપનું અપમાન થાય તો જગતમાં દીકરીઓ સહન ન કરે. એ દીકરી આગળ આવી, માં બસ થઈ ગઈ હવે તું રો મામા, માં માં તને રોડાવી ને ભાઈ આ તને જે માં બોલ્યો, માં માં સાંભળી લે આ મૂંગો હોત ને તો આ તારે રોવું ન પડ્યું હોત, માં આજે તારા દીકરાને બોલતો કર્યો ને માં એટલે આજ તારા દીકરાએ તને રોડાવ્યા, તારું અપમાન કર્યું માં, અને મૂંગો રાખવાની જરૂર હતી અને બોલતો કરવાની જરૂર નહોતી. દોસ્તો માં શું છે સાંભળજો, હવે આપને કહું છું, માના મોઢામાંથી નીકળેલા શબ્દો સાંભળજો. દીકરીને કહે છે બેટા આ રોવું તો મારે થોડીક વારનું છે, બેટા ભલે તારા ભાઈએ મારું અપમાન કર્યું આ રોવું તો મારા માટે થોડી વારનું છે, પણ બેટા તારો ભાઈ આખી જિંદગી જો મૂંગો હોત ને તો એ મૂંગા તારા ભાઈને જોઈને આખી જિંદગી રોતી હોત, એના કરતા ભલે મારે થોડી વાર રોવું પડ્યું પણ તારો ભાઈ બોલતો તો થઈ ગયો ને. આ માં છે દોસ્તો, એટલું યાદ રાખજો. જો પાગલ થઈ જાય ને તો માં એને સાજો કરવા માટે દોડા દોડી કરી મૂકે, અરે એને સાજો કરતા કરતા એક માં પોતે પાગલ બની ગઈ, પાગલ દીકરો સાજો થઈ ગયો, હાજી માં પાગલ બની ગઈ. પણ એ માએ જગતમાં પાગલ દીકરાને પાગલ ખાને નહોતો ભૈકો, પાગલ સુધરી ગયેલા દીકરાએ પાગલ બની ગયેલી માને પાગલ ખાને મોકલી હતી. આ જીવનની કરુણતા છે, એટલું યાદ રાખજો દોસ્તો. એમાં તને ના શક્યો હું જાણી કેવી મીઠી અમૃત વાણી, તને ના શક્યો હું જાણી કેવી મીઠી અમૃત વાણી. ગુજરાતમાં 270 વૃદ્ધાશ્રમો છે દોસ્તો, 270 વૃદ્ધાશ્રમો ની અંદર તમે અગર જોવા જાશો તો ઉજળિયાત કોમની માવો છે, એટલું યાદ રાખજો. વૃદ્ધાશ્રમો ખુલ્યા, ઘણા મને એમ કે છે અશ્વિનભાઈ તમે ક્રાંતિ કરી છે તો વૃદ્ધાશ્રમો બંધ કેમ નથી કરાવતા, મારે એટલું જ કેવું છે કે મેં જગતના ચોકની માલિકો સૂચન કર્યું છે 270 વૃદ્ધાશ્રમોને બંધ કરાવવા મારા માટે 200 કલાક વધારે છે. સાંભળનારા તમામ દોસ્તોને પ્રાર્થના કરું છું કે મારા સૂચનને જરૂર જીવનમાં અપનાવજો. આ દુનિયામાં વૃદ્ધાશ્રમો કદાચ હવે વધે નહીં આ સૂચનને અપનાવવાથી, અરે કદાચ છે વૃદ્ધાશ્રમો બંધ પણ થઈ જાય. મેં બે સૂચનો કર્યા છે વૃદ્ધાશ્રમોને બંધ કરાવવા માટે. દુનિયાના તમામ સમાજે, દુનિયાની તમામ જ્ઞાતિઓએ પોતાના સમાજમાં અને જ્ઞાતિની માલિકોને ઠરાવ પસાર કરવો જોઈએ કે જે દીકરો પોતાના મા બાપને સાચવતો ન હોય અને જે દીકરો પોતાના મા બાપને વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવે એને ઘરે કોઈ દીકરી દેવી નહીં અને એની દીકરી કોઈ લેવી નહીં. જો આટલું નક્કી કરી નાખો તો દુનિયાના વૃદ્ધાશ્રમો વધતા બંધ થઈ જાય. પ્રેમ નથી માણ્યો એવા જગતના શ્રીમંતોને હું પ્રાર્થના કરું છું, તમારા મોટા બંગલાની માલિકો બહુ જગ્યા છે, કૂતરાને દત્તક લેવા કરતા વૃદ્ધાશ્રમની માલિકો જય અને એક દાદા અને દાદીને દત્તક લઈ આવજો.
ઘરની માલિકો રાખજો. અહી સંતાનો સંતાપે હવે ક્યાં જવું મા બાપે, અહી સંતાનો સંતાપે હવે ક્યાં જવું મા બાપે, મુકિયા માફી ચાહું છું અગર કોઈને દુઃખ લાગે તો. વૃદ્ધાશ્રમો એ પુરુષોની કાયરતાની નિશાની છે, કારણ કે દુનિયાની સર્વપ્રથમ પત્નીએ જયારે એના પતિને એમ કીધું હશે કે હાલો તમારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા વિતારે, પુરુષે ઉપાડી જીકીને એક ફડાકો મારી એની બાયડીના મોઢાનું ફર્નિચર જો બહાર કાઢી નાખ્યો હોત ને મારા બાપ, તો આજની તારીખે કોઈ વૃદ્ધાશ્રમ ન ખુલ્યા હોત એટલું યાદ રાખજો. પણ બીક લાગે છે વહી જાહે તો, તમે ક્યાં એવા ભાગ્યશાળી છો કે તમારી જાય, લાખે એક ભાગ્યશાળી હોય એની જાય, અને વહી જાય તો પત્ની તો પસંદગી સે મિલતી હૈ, અરે પત્ની તો પસંદગી સે મિલતી હૈ, લેકિન માં તો કિસ્મત વાલો કો મિલતી હૈ, એટલું યાદ રાખજો. પત્ની પસંદગી સે મિલતી હૈ, માં કિસ્મત વાલો કો મિલતી હૈ, એટલું યાદ રાખજો. તમારી મારી માં અત્યારે તો એવા દુષ્ટ દીકરાઓ, દુનિયાના તમામ દીકરાઓને અશબ્દ લાગુ નથી પડતો, દુનિયાના તમામ દીકરાઓ માટે આવા આક્ષેપો નથી કરતો, કારણ મેં એવા જગતના દીકરાઓને જોયા છે કે જેણે પોતાની મા બાપની સેવા કરવા માટે પોતાની નોકરીઓને છોડી દીધી છે. મેં જગતના એવા પણ દીકરાઓને જોયા છે જેણે પોતાના મા બાપની ખૂબ સેવા કરી છે, એટલે આવા સેવા કરતા તમામ દીકરાઓના ચરણોની માલી કરવાના વંદન છે. દુનિયાના તમામ દીકરાઓનો ઉપર આક્ષેપ નથી કરતો, માફી ચાહું છું. એવા દીકરાને મેં જોયા છે, માને વૃદ્ધાશ્રમમાંથી લેવા, માં રાજી થઈ મારો દીકરો મને તેડી ગયો, માને રોજ રોજ સુંદર મજાના ભોજનો, માને ફરવા લઈ જાય, માને તીર્થ યાત્રા લઈ જાય, એમ કરતા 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 46 દિવસ થઈ ગયા, અને 46 ના દિવસ ને 47 દિવસ ની સવાર પડી ભાઈ, કે ઠંડી કે મારું કામ, એ હવારના 5 વાગે 82 વર્ષની ડોહીને ઘરની માલિકોથી ધક્કો મારીને દીકરાએ બહાર કાઢી નાખ્યો. એનું કારણ એક જ હતું મારા ભાઈ, આપ લોકોને પ્રશ્ન ઉભો થશે કે જો માને રાખવી નહોતી તો લેવો શું કામ, અને લેવો તો 46 દિવસ સુધી માને ઘરમાં રાખીને એટલો બધો આનંદ કેમ કરાવ્યો, જાત્રા કેમ કરાવી, એનું એક જ કારણ હતું ભાઈ, વૃદ્ધાશ્રમનો એક નિયમ છે કે વૃદ્ધાશ્રમમાંથી નીકળી ગયા પછી તમે 45 દિવસ સુધી જો વૃદ્ધાશ્રમમાં હાજર ન થાવ તો તમારી સીટ બીજાને આપી દેવામાં આવે. આ માને લઈ ગયા પછી 46 દિવસ પોતાની ભેગી રાખી, એટલે માં વૃદ્ધાશ્રમમાં પણ ન રહી શકે, અને માં ભટકાઈ ભટકાઈને ડોહી દુઃખી થાય, આ દુઃખી કરવા માટે આ દીકરાએ 45 દિવસ પોતાના ઘરે રાખી અને માને કાઢી મૂકી. શું જીવનની કરુણતા છે, એટલું યાદ રાખજો.
ગમે એટલાઓ દીકરાઓ કપાતર થાય, છતાંય માં પોતાના સંતાનને પ્રેમ કરવાનું ચૂકતી નથી. એટલું યાદ રાખજો. હું તો અહીંયા તમને લોકોને કહું છું, કદાચ કાલ હવારે યુવાનો કોઈ આ કાર્યક્રમ સાંભળતા હોય અને કદાચ તમારી પત્ની એમ કે હાલો બાબા પૂજીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ, ના નહીં પાડવાની. હું કહું એમ કરવાનું, તરત પત્નીને એમ કહેવાનું, તું બાબા પૂજીને તૈયાર કર, હું ગાડી બહાર કાઢું છું, ગાડી લઈ આવવાની, ચાલ બાબા પૂજીને ગાડીમાં બેસાડ, રાજીના રેડ થઈ જાય, બાબા પૂજીને ગાડીમાં બેહાડવા, બાઈડીને કહેવાનું ઓઇલ આગળ બેસ. ઓલી ઓલી કે મારું શું કામ છે, ઓઇલ હારા કામ બધા તારા હાથે થયા જ, બે આગળ. એ દુનિયાના દીકરાઓ, ગાડી સીધી વૃદ્ધાશ્રમ નહીં લઈ જવાની, સીધી હા હારે આંકી જવાની તમારા, તમારી બાઈડીને કહેવાનું જા તારા મા બાપને બોલાય આય. મારા મમ્મી પપ્પાનું શું કામ છે, તારા બા બાપાને બોલાય, એટલે મારા બા બાપાને મળી લે ને છેલ્લી વાર વૃદ્ધાશ્રમમાં જાય તો. જેવા એના બા બાપા આવે એની બોચી પકડીને એની અંદર બેહાડવા ચારે ને. બાઈડી એમ કે મારા મમ્મી પપ્પાને વૃદ્ધાશ્રમમાં શું કામ, એટલા માટે કે મારા મા બાપ વૃદ્ધાશ્રમની અંદર એકલા એકલા કંટાળી જાય તો તારા મા બાપની કંપની હોય તો એને કામ આવે ને, બે ને મૂકી આવવા એટલે એને ખબર પડે મારા બાપ ના પાડશો ને, એટલી તમને પ્રાર્થના છે. તું દેતી ખૂબ દુઆઓ જગતમાં કોઈની પૂજા નહીં કરું. એ વાતને આજ 6 વર્ષ થઈ ગયા ભાઈ, માણસને કઈ નથી. એનેથી પણ આગળ કલયુગ નો દાખલો, અમદાવાદમાં નરોડાની માલિકો દીકરાને કેન્સર, યુવાન દીકરાને કેન્સર, માને ખબર પડી કે મારા દીકરાને કેન્સર થયું છે. માં જૈન ધર્મ પાળતા તો માં પદ્માવતીની સામે આસન લગાવીને માં બેસી ગઈ. એ સત્ય ઘટના મેં કહેરાવું આપણે. મારા દીકરાનું કેન્સર નહીં મટે ત્યાં સુધી અન્ન જળ પાણીનો હું ત્યાગ કરું છું. એક મહિનો અને 11 દિવસ પછી એ માએ દુનિયાને છોડી દીધી. માં ચાલી ગઈ દુનિયા છોડીને. અને પછીના 3 મહિના પછી યુવાન દીકરાના કેન્સરના જયારે રિપોર્ટ કરાવવા આવ્યા ને મારા ભાઈ, એ રિપોર્ટ નીલ આવ્યા હતા, નીલ આવે જ ને મારા બાપ. માં પોતાની બાકી જિંદગી પોતાના દીકરાને નામે લખી અને ચાલી ગઈ. તું દેતી ખૂબ દુઆઓ દુનિયાની માં તો સુખી થશે જો આજના દીકરાઓ સમજશે તો. મારા આજના યુવાન દીકરાઓને પણ સમજાવવા છે મારા બાપ તમને ભગવાને,
તમારા મા બાપે તમને બાઇક લઈ દીધી હોય ને તો શાંતિથી ચલાવજો, તમારી મા ઘરે તમારી રાહ જોઈને એવા દીકરાનો બાઇક 25 વર્ષની ઉંમર ટ્રકની સાથે ટકરાઈ ગયું, દીકરો કોમામાં ચાલ્યો ગયો. માને એકનો એક દીકરો બહુ વાલો, માને જાણ ન કરી એક દિવસ બે દિવસ પણ માં ક્યાં સુધી રહી શકે. ત્રીજે દિવસે માને જાણ કરવામાં આવી કે તમારો દીકરાનો એક્સિડન્ટ થયું, તમારો દીકરો 3 દિવસથી કોમામાં છે. નહીં, માએ કીધું મને મારા દીકરાની પાસે લઈ જાઓ. માને હોસ્પિટલમાં લઈને આવવામાં આવી, ડોક્ટરની ચેમ્બરમાં માને બેસાડીને સમજાવે છે, મા કોમામાં છે દીકરો, જીવતી લાશ સમો છે, એની પાસે નહીં જવાય, કાચમાંથી દૂર છે, મેં તને બતાવશું. મેં ડોક્ટર મને મારા દીકરાની પાસે જાઉં છું, મારા દીકરાને મારે મળવું છે, મા ત્યાં ન જવાય. અરે ડોક્ટર, મારા દીકરાને હું જમાડું નહીં ત્યાં સુધી મારો દીકરો જમતો નહોતો, અને મારા દીકરાના માથા પર હાથ ફેરવું નહીં ત્યાં સુધી મારો દીકરો સૂતો નહોતો. 8-3 દિવસથી મારો દીકરો સૂઈ ગયો છે. માને પૂછવું છે કે તારી માનો માથા પર હાથ ન ફેરવો, તને નિંદર કેમ આવી? ડોક્ટર એકવાર મને એની પાસે જવા દે, ડોક્ટર એકવાર, નામાં માથા પછાડીને મરી જાય, કદાચ મોડું થઈ જાય, દીકરાની આંખ ખુલશે, પેલા એની માની આંખ વિચાઈ જશે. ડોક્ટર ડોક્ટરની આંખ ભીની થઈ, માં લઈ જાઓ, એક શરત છે, શું? એની પાસે નહીં જાઓ. નહીં ડોક્ટર, મારા દીકરાના માથા ઉપર મારે હાથ ફેરવવો છે. માની જીત, ડોક્ટર વૃદ્ધ માને દીકરાની પાસે લઈને આવી, જીવતી લાશ સમો દીકરો સૂતો છે. દીકરાની આ પરિસ્થિતિ જોઈ અને માની આંખમાં ચોધાર આંસુની ધાર, ડોક્ટર મારી માતા પર હાથ ફેરવો છે, તારું આ યંત્ર હટાવી લે. અરે માઈ ન હટાવા, અરે બેટા એકવાર હટાવી લે. ડોક્ટરે આસિસ્ટન્ટને યંત્ર હટાવવાને માટે કીધું. માં હળવે હળવે સાંભળજો દોસ્તો, જીવતી લાશમાં આંખ વીંચીને સૂતેલા દીકરાની પાસે ગઈ. બેટા, આટલી લાંબી નિંદરમાં મારા પેટ તું હુઈ ગયો, લે જાગ, હવે તારી માં આવી. બેટા હવે જાગ, બેટા તારી માં તને બોલાવે છે, બેટા હવે ઉઠ ભાઈ, જાગ મારા દીકરા જાગ. માએ પોતાનો હાથ કાપતો, હાથ 5 આંગળીના 5 ટેરવા ઉપર મમતાની સનિતાઓ દોડતી હતી. માએ દીકરાના માથા પર હાથ ફેરવો, બેટા જાગ, 2 વાર ને 3 વાર કીધું, બેટા જાગ. 3 દિવસમાં કોમામાં સૂતેલા દીકરાએ આંખને ખોલી નાખી દીધો. ડોક્ટર વિચારમાં પડી ગયા, મા એ મા, માતે શું કર્યું, તારા દીકરો કોમામાંથી જાગી ગયો. મા ડોક્ટર ચેમ્બરની માલિક પર માથું પકડીને બેસી ગયો, એનું વિજ્ઞાન નાનું પડ્યું. જલ્દી વલી માને લઈ આવો, મારે માને પૂછો છે, મા પાસે એવો કયો મંત્ર છે? મા મને બતાવ, તારી પાસે એવો કયો મંત્ર છે કે તારો દીકરો 3 દિવસથી કોમામાં સૂતો તોય જાગી ગયો? મા તું કયો મંત્ર બોલી? માએ જવાબ આપ્યો, ડોક્ટર મા પોતે જ મોટો મંત્ર છે, હું એ કોઈ મંત્ર નથી બોલી. નહીં મા, તું તારા દીકરા આ કેમ કરી નાખી? ડોક્ટર હું મંત્ર નથી બોલી, પણ મને એટલી ખબર છે કે જ્યારે દવા કામ કરતી બંધ થઈ જાય ને ત્યારથી માની દુઆ કામ કરવાનું શરૂ કરી દે છે. ડોક્ટર આ તો માની દુઆથી દીકરો જાગ્યો છે, એટલું યાદ રાખજો, માની દુઆ લેજો. યે લોગ તો સુનતે હૈ બેટર હાફ કી, લેકિન સુનતે હૈ નહીં મા બાપ કી. સુનિયે, જેને માનુ મૂલ સમજાય, જેને માનું મૂલ સમજાય.
चाहते हैं जिसके घर रोशनी नहीं होती, उजाला चाहते हैं जिसके घर रोशनी नहीं होती, उन्हें मां की तलाश होती है जिसके घर मां नहीं होती। उजाला चाहते हैं जिसके घर रोशनी नहीं होती, उन्हें मां की तलाश होती है जिसके घर मां नहीं होती। सांभळो एक सुंदर प्रसंग आपने कहवा माटे चाहिए, सांभळो बहुत सुंदर प्रसंग। मुंबई पार्ला चार रस्ता लग्जरियस गाड़ी उभी छे। एक व्रत डोशी કાચની ઉપર દસ્તક આપે છે, ટકોરા મારે છે, અંદર બેઠેલા સેઠ સેઠાણી સામે જુએ છે ને વૃદ્ધ માં એમ કે છે, ખાવું છે, મને ભૂખ લાગી છે। ગ્રીન સિગ્નલ થઈ, ગાડી ક્રોસ થઈ, સેઠે ડ્રાઈવરને એટલું કીધું, ગાડી ઉભી રાખો। ગાડીને ઉભી રાખી અને શેઠાણીને એટલું કીધું, બોલી વ્રત માં હતી ને એને લઈ આવો। ચાર રસ્તા ક્રોસ કરી શેઠાણી વ્રત માં ને લઈને આવે છે। શેઠ આગળની સીટ ઉપર બેસી ગયા, માં અને એમની પત્ની પાછળની સીટમાં બેઠા। ડ્રાઈવરને કીધું બંગલે લઈ લ્યો। વૃદ્ધમાં વિચાર કરે છે કે કોણ છે, હું એને ઓળખતી નથી, મને ક્યાં લઈ જાય છે, માં ભૂખ લાગી છે, તારે ખાવું છે ને, હા અમે તારે ખાવાનું આપશું, માં ચાલ અમારી સાથે। બંગલા ઉપર ગાડી લઈ અને વૃદ્ધમાને પત્નીને કીધું કે આને સારા કપડા પહેરવાને માટે આપો। વૃદ્ધમાને પેટ ભરી અને જમાડો, વૃદ્ધમાં જમતી જાય, બંનેની સામે જોતી જાય, વિચાર આવે છે કે કોણ હશે। સાંભળો, જેને જોઈ નથી નિજ જનની, જઈને પૂછો હાલત એના મનની, પલ પલ દિલડું ડંખે, માનો પ્રેમ ડંખે, મળશે નહીં આવી માતા। ભાઈ તમે કોણ છો? માં, હા માં, તારું નામ ગંગામાં છે? હા બેટા, હા, તને ક્યાંથી ખબર? તારા દીકરાનું નામ દિલીપ છે ને? હા બેટા, મારા દીકરાનું નામ દિલીપ છે, તું એને કેમ ઓળખે? માં, મને જવાબ આપ કે તારા જે ભીખ માંગવાનો વારો કેમ આવ્યો? શું તારા દીકરા દિલીપને કઈ? ના ભાઈ, કઈ બોલતો નહીં, મારા દીકરાને 100 વર્ષનો ભગવાન કરે, મારા દીકરાને કઈ નથી દીધું। માં, ભીખ કેમ માંગવી પડે છે? વૃદ્ધ માં જવાબ દેતી હતી, ભાઈ વાત એવું છે કે મારા દીકરા અને વહુ બેય ને એમ થયું કે મને મુંબઈ ફરવા લઈ જાવ, એટલે મારા દીકરો અને વહુ ને હું અને બે સ્ટેશને આવ્યા, ગાડીમાં બેઠા, થોડો સમય જોયેલો, મારા દીકરા બાબે કીધું કે બા અમે પાણીની બોટલ ને થોડોક નાસ્તો નીચે લેવા જાય, ભાઈ બોલો લ્યો, એ નીચે લેવા ઉતરો તો ગાડી ઉપડી ગઈ, મારો બિચારો દીકરો બહુ મને ગોતતા હશે, કેટલા દુઃખી હશે બિચારા।
ભાઈ બધું સમજી ગયા. માં તું મને ઓળખે છે? ના ભાઈ, તારા દીકરા દિલીપ ભેગો એક રમેશ કરીને છોકરો આવતો હતો, એની પરિસ્થિતિ બહુ ગરીબ હતી. માં તમને હાચવતી હતી, અમારે રાત ઉજાગરા કરતી હતી, અમને ભણાવતી હતી. યાદ આવ્યો? હા હા, એ રમેશ હું છું. માં જો બા, હવે તારે ક્યાંય જવાનું નથી, તારે ભીખ માંગવાની નથી, અહીંયા જ રહેવાનું છે. માં હું રહું પડે એમને એમ નહીં રહું, તારે મને કઈ કામ દેવું પડશે. તું મને કામ આપતો હું તારે ઘરે રહું. ભાઈ માં કામ જોઈશ, પણ માં તું કામ કરીશ ખરી? અરે તું કેને બેટા, હજી મને જોમ છે, મારાથી થાય એટલું બધું તારા ઘરનું કામ હું કરી દઈશ. માં બીજું કામ નથી કરવું, એક જ તારે કામ કરવાનું છું. મારી માનો બચપણમાં મૃત્યુ થઈ ગયું છે, મારો સંસાર માં વિનાનો છે. માં વિનાનો સુનો સંસાર છે. માં તું મારી માનો પ્રેમ નથી જોયો, તારે એક જ કામ કરવાનું. હું રોજ 6 વાગે ઓફિસ છૂટીને 7 વાગે ઘરે આવું, અને 7:00 થઈ જાય ને તો દરવાજાની ઉપર ઉભો રાખીએ ને તું મને ખૂબ ખીજાજે. અને એને ત્યાં આવે ને અને ગુસ્સો આવે ને કોકતી, તો એક તમાચો મારા ગાલ ઉપર મારજે. માં મેં મારી માના હાથનો માર કોઈ દી નથી ખાધો, મારે મારી માને જાણવી છે, મારી માને માનવી છે. ઉજાલા ચાહતે હૈ જિસકે ઘર રોશની નહીં હોતી, ઉન્હે માં કી તલાશ હોતી હૈ જિસકે ઘર માં નહીં હોતી. દોસ્તો ક્યાંય જવાની જરૂર નથી, ઘર માં જ છે એટલું યાદ રાખજો. મનડું જો મામા લાગે, અંબાજીની પૂનમ ચાલતા ચાલતા ભરવા જતા લોકોને એટલી પ્રાર્થના કરું છું કે અંબાજીની પૂનમ ભરવા જાવ એના કરતાં ઘરમાં વૃદ્ધ માં હોય ને એનો જો પાણીનો કળશો ભરશો ને તો અંબાજીની પૂનમ કરતા પણ વધારે પુણ્ય મળશે એટલું યાદ રાખજો. મોક્ષ લેવા માટે દુનિયાના કોઈ તીર્થમાં જવાની જરૂર નથી એટલું યાદ રાખજો. કૃષ્ણ ભગવાન મોક્ષ લેવાને માટે જશો નહીં, દુનિયાના કોઈ ભગવાન તમને મોક્ષ નહીં આપી શકે એટલું યાદ રાખજો. મોક્ષ મેળવવો હોય તો મોક્ષનું ધામ તમારા ઘરની માલિકો છે. એક ભક્તે એક વૈષ્ણવે એક ભગવાન કૃષ્ણને કીધું કે મારે મોક્ષ જોઈએ છે, તો મને મોક્ષ આપ. અને કૃષ્ણે કીધું, એ ભાઈ, એ વૈષ્ણવ, મોક્ષ આપવાનું કામ મારા હાથની માલિકો નથી, મુક્તિ આપવાનું કામ મારા માટે નથી. મુક્તિ હું તને ના આપી શકું. કેમ? મારી માં જશોદાએ જયારે મને ખાંડણીયાની હારે બાંધ્યો હતો ને ત્યારે હું માં જશોદાને કહેતો હતો, મૈયા છોડ દે, મૈયા મુક્તિ દે દે, મૈયા મુજે છોડ દે. અરે મારે મુક્તિ જોતી હતી ને તો હું મારી માની પાસે મુક્તિ માગતો હતો. ભાઈ તારે મુક્તિ જોતી હોય તો હું ન મુક્તિ આપી શકું, મુક્તિ આપનારી તારી માં ઘરમાં બેઠી છે, એની પાસે મુક્તિ માગ. અરે પરમાત્માને મુક્તિ જોતી હોય તો એ માં પાસે મુક્તિ માગતા હતા, તો આપણે મુક્તિ જોતી હોય તો ભગવાન પાસે મુક્તિ માગવાની જરૂર નથી, મુક્તિ તો આપણને આપણી માં આપી શકે એમ છે એટલું યાદ રાખજો. અંતર કેરી અંધે નિરખો માડીને તમારી ભાઈ
સૃષ્ટિ એ માં સમાઈ અંતર કેરી વાસલ્ય સદા નિતર તું સ્નેહ વાસલ્ય સદા નિતર તું સદાય રહેતી આનંદમાં ફરસાણ બધું સરસ થી પીરસી દેશે. ક્યાંથી રસોડા ડોળો ના થતો હોય વાટકી ની માલિક એક ગ્લાસ પીરસશે, અથાણા બધું મૂકી દેશે, બરાબર ને? પછી એમ કે છે, હાલ મારા દીકરા જમીલે ભાઈ ચાલ, પછી મા પાસે બેસે, માતા પર હાથ ફેરવશે, ભાવે છે ને બેટા, હજી એક રોટલી લે, હજી લે, હજી લે, મારો દીકરો ખાઈ લે, હો ખાઈ લે બેટા. આ મા અને બાયડી બે રોટલી મૂકશે, એ ટાઢી વેટકી શાક, બાજુમાં બીજું શાક, રસોઈલો જાતો હોય છે, હાલો ખાઈ લ્યો. જેવા તમે થાળી પર જમવા બેસો પછી રખોડાની માલિકોથી બોલશે, પાપડ દઉં, અથાણું દઉં, સંભારો દઉં, પણ દઈ દે ને મારી માં કરી રાખો, તે કોની હારું સાચવી રાખ્યું છે? દેવા મંડની માગવું પડે એનું નામ પત્ની, ને વગર માંગે આપે એનું નામ માં છે. એટલું યાદ રાખજો. મારો કહેવાનો ભાવ આપને એ છે, જોજો પછી મજા આવશે. માં જમાડે ને, માં જમાડે ને તો તમે જેટલી વધારે રોટલી ખાવ ને એટલી માં રાજી થાય. હા હા હા, પિન્ટુ એ 5 ખાધી, 6 ખાધી, હજી ખા પિન્ટુ, હજી ખા, લે લે મારો દીકરો, લે ખા, 7 8 9 મારો દીકરો, લે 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 ખાવો ને, અત્યારે ખાવું જોઈએ બેટા, તાકાત આવે, મળવા જવું છે, દોડા દોડી છે, ખાવો બેટા, ખા મારો દીકરો. આમાં જેટલી રોટલી દીકરો વધારે ખાય એટલી માં રાજી થાય. અને બાયડી 4 રોટલી ખાધી, જો 5મી માંગો તો રોહડામાંથી રાડ નાખે, ઉભા થાવ, પાડા જેવા થઈ ગયા છો, કેટલો ખા ખા કરશો હવે. વિચાર કરો કે માં 18 રોટલી ખવડાવી દેતી તોય આપણું શરીર નહોતું વધતું, ને બાયડી 4 રોટલી ખવડાવે તોય શરીર વધે, એનું કારણ શું છે? કારણ કે આ આનો ભાવ નથી, અને વા આપણી માનો ભાવ છે કે 18 ખાઈ ગયા પછી માથા પર હાથ ફેરવતી ને મારા બાપ, એ 18 રોટલી પચી જાતી હતી, આટલો ફેર છે પત્ની માં અને મામા, એટલું યાદ રાખજો. એવી માં મનલું જો મામા લાગે, બાપો આખી થયું કે બેટા બેટા તૂટી જાહે બહુ કિંમતી છે, બેટા તૂટી જાહે બહુ કિંમતી છે, બેટા તૂટી જાહે બહુ કિંમતી છે. માં એમ કેતી, બેટા તૂટી જશે તો તને લાગી જશે, બેટા તૂટી જાહે તો લાગી જશે. બાપને કિંમત આરે લેવા દેવાતી, અને માને પોતાના દીકરાની આરે લેવા દેવાતી, વિચાર કરો. બહુ સાચી વાત છે દોસ્તો. એક બાળક રે, જગતમાં માથી કોઈનું પદ ઊંચું નથી, એટલું યાદ રાખજો. માની મોટી માં હોય તો એને મોટી માં કહેવાય, એની માની માં હોય તો એને નાની માં કહેવાય, પણ માં કોઈને ન કહેવાય, એટલું યાદ રાખજો. એક બાળકને કોઈ પૂછ્યું કે તારી માનું મૃત્યુ થઈ ગયું છે, તારી નવી માં આવી છે, તો તારી નવી માં ને જૂની માં શું ફેર છે? બાળકે જવાબ આપ્યો,
કે મારી નવી માં ને જૂની મામાં એટલો ફેર છે, મારી નવી માં છે એ સાચા બોલી છે અને મારી જૂની માં છે ને મારી માં હતી ને એ ખોટા બોલી હતી. એ કેવી રીતે બને? તો કે હા, જે મારી માં હતી માં ખોટા બોલી હતી, મારી નવી માં છે ને સાચા બોલી છે. તો કેવી રીતે? કે મારી નવી માં એમ કે આ તને ખાવા નહીં દઉં, તો મારી નવી માં મને ખાવા નથી દેતી, પણ મારી માં હતી ને એ મને એમ કહેતી ને કે આ તને ખાવા નહીં દઉં. તો 1.25 કલાક પછી એ મને વાલ કરી ખોળામ બેહાડી મને જમાડી દેતી હતી. મારી નવી માં એ સાચા બોલી છે, મારી માં છે ને એ ખોટા બોલી છે. પણ એટલું યાદ રાખજો દોસ્તો, આવો પ્રેમ મળે ક્યાં માનો, તન મનને મીંજવતો ભાઈ, દિલડાને રીંજવતો. આસન રાખે જીવનમાં ગંગાજી માના ચરણમાં, યમુનાજી માના ચરણમાં, ગંગાજી માના ચરણમાં, યમુનાજી માના ચરણમાં. સહન કરીને એક ના એક દીકરાને મોટો કરે છે, મારો દીકરો રાજા, માને તો દીકરો રાજા જ હોય. બેટા જલ્દી જલ્દી મોટો થઈ જા, મારો દીકરો રાજા કલેક્ટર બનશે, મારો રાજા કલેક્ટર થશે. અને નાનો કાલી કાલી ભાષામાં બોલતો દીકરો કહે છે, માં માં હું બહુ ભણીશ, માં હું કલેક્ટર થઈ જઈશ, બાપુને બહુ કામ કરવું પડે છે ને માં, તારે બહુ કામ કરવું પડે છે ને માં, એ માં તું ચિંતા ના કરતી હો. આપણે ઘરે કેટલા બધા દાસ દાસીઓ હશે, કામ વાળા હશે, આપણે ઘરે બંગલો હશે, આપણે ઘરે મોટરો હશે. માં તારો દીકરો કાલ વારે કલેક્ટર થઈ જશે. આશામાં અને આશામાં માં પોતાના દીકરાને મોટો કરે છે. દીકરો મોટો થાય, ગામડું મૂકીને શેરમાં ભણવા જાય છે, બહુ હોશિયાર છે. ભણતા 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 એ દીકરાની નજર શેરથી રંગાઈ ગઈ, શ્રીમંત પરિવારની એક દીકરીની સાથે મનમેળ થઈ ગયો. દીકરીના બાપને એમ થયું કે છોકરો બહુ સારો છે, ઘરમાં શોભે એમ છે, એને રૂપિયાની જરૂર છે અને આપણે સારા પરિવારને એક છોકરાની જરૂર છે. શ્રીમંત પરિવારે અપનાવી લીધો. એક દિવસ એવો આવ્યો, દીકરીના બાપે લગ્નની ઓફર કરી. રાજાને મનમાં એમ થયું કે મારા વ્રત મા બાપને બોલાવીશ, કદાચ એને જોઈને આ લોકો ના પાડી દેશે તો મારી આ તો જિંદગીનો સવાલ છે, પૈસો અને પ્રતિષ્ઠા બંને ગુમાવીશ. કલેક્ટર દીકરાએ લગ્ન કરી લીધું. ખૂબ ભણ્યો, આઈસીએસ ની ડિગ્રી મળી છે. આ બાજુ ગામડાની માલિકો વ્રત રાજાને પત્ર લખે છે, બેટા બેટા તું ક્યારે મળવા આવે છે બેટા? દીકરો પત્ર લખે છે, માં ભણવાનો ખૂબ છે, મને સમય નથી.
એક દિવસ નાસિકની માલિકો કલેક્ટર તરીકેની નિમણૂક થાય. વર્તમાન પત્રની માલિકો દીકરાનો ફોટો છપાણો છે ને ગામડે વર્તમાન પત્ર પહોંચ્યું. વૃદ્ધમાના હાથમાં એ વર્તમાન પત્ર આવ્યું, મારો દીકરો કલેક્ટર, મારો રાજા, આ તો મારો દીકરો છે. એટલે બાપરે કહે, જુઓ આપણો દીકરો રાજા કલેક્ટર થઈ ગયો. હશે કામમાં હશે આપણે કહી નહીં શકો, જુઓ માં છે ને, મારો દીકરો રાજા કલેક્ટર થઈ ગયો. મારે મારા દીકરા રાજાને નાસિક મળવાને માટે જવું છે. બાપ તો બધું સમજી ગયેલો કે હવે માં કોઈ માલ નથી, રાજા આપણો નથી રહ્યો. ના, તમે એવું માનો છો, ખોટું છે. માં છું, મારું દિલ કે છે મને એકવાર મારા રાજાની પાસે લઈ જાઓ. વૃદ્ધાવસ્થાએ પહોંચેલા દીકરાને ભણાવવા માટે દેવું થઈ ગયેલું એવી પરિસ્થિતિની માલિકો જે કઈ ગર્વખરી હતી એ વેચી અને વૃદ્ધ માં અને બાપ નાસિક ની અંદર આવ્યા છે. ધર્મશાળાની માલિકો ઉતરા છે. રાજાના બાપે કીધું કે તું અહીંયા રે, આપણો દીકરો ક્યાં રહે છે, હું જરા તપાસ કરી આવું. લાકડીના ટેકે ટેકે એ વૃદ્ધ બાપ કલેક્ટરનો બંગલો ગોતતો ગોતતો બંગલાની પાસે આવીને ઉભો રહે છે. બંગલામાં પ્રવેશ કરવા જાય છે. દરવાન કહે છે, એ ઉડા કઈ બાજુ જવું છે? મારે કલેક્ટર સાહેબને મળવું છે. કલેક્ટરને મળવું છે? એમ રજા વિના મળાતું હશે? અરે ભાઈ, રજાની ક્યાં વાત કરો છો? હું કલેક્ટરનો બાપ છું. અને એ જ વખતે બંગલાની દરવાજે ખુલી, બારી ખુલી, દીકરો જોતો તો પોતાના બાપને જોઈ ગયો. ઓહો, આ તો મારા વૃદ્ધ પિતા છે. ઘણો અંદરથી પ્યાર આવ્યો, પણ વિચાર આવ્યો કે આવો વૃદ્ધ માફ કદાચ મારી પત્નીને નહીં ગમે. આટલા વર્ષે મારા બાપને શું જવાબ આપીશ? આવા અનેક વિચારો એ દીકરાને આવી ગયા. દીકરાની નજર બાપ પર. અને એ જ વખતે એ વૃદ્ધ બુઢા બાપને એમ કીધું કે હું કલેક્ટરનો બાપ છું. ત્યારે ચોકીદારે એક લાત મારી, ત્રણ ચાર ઢગલા, એમ કહેવાય છે કે ત્રણ ચાર ગડથોલિયા બાપ ખાઈ ગયો. દીકરાએ બારીને બંધ કરી દીધી. દોસ્તો, ચોકીદારની લાત તો બાપથી સહન થઈ ગઈ, પણ દીકરાનું બેહુદું વર્તન બાપથી સહન નથી હોત. ધર્મશાળાની અંદર આવી એ રાતે દીકરાએ કરેલા અપમાનના દુઃખમાં બાપનું મૃત્યુ થઈ ગયું. માં બચી દીકરાને જોવાની આશામાં ત્યાંની હવેલીની અંદર માં કામ કરે છે. અને એક દિવસ જોગાનું જોગ એવું બન્યું, કલેક્ટરના પત્નીને ત્યાં આવું અને કોઈને કહેતા હતા કે મારે એક કામવાળા બેનની જરૂર છે, કોઈ હોય તો મને કહેજો. માં સાંભળી ગઈ, બેન તમારે કોઈ બાહીની જરૂર છે? હા, મારા ઘરમાં કામ કરે. કારણ કે કલેક્ટરના પત્નીને ડિલિવરી આવવાની હતી. માં નહોતી ઓળખતી કે મારા દીકરાની પત્ની છે, કલેક્ટરની પત્ની નહોતી ઓળખતી કે આ મારી સાસુ છે. પોતાની ગાડીમાં બેસાડી અને જેવી બંગલા પાસે ગાડી આવી અને માએ બંગલો જોયો, માં બધું પામી ગઈ, પણ પોતાના હૃદયની ઉપર પથ્થર મૂકી દીધો કે કુદરતે કદાચ આ મંજૂર હશે તો મને પણ મંજૂર છે. સગા દીકરાના ઘરની માલિકોર માં કામ કરે છે, વૃદ્ધાવસ્થા છે. દીકરાનો જન્મ થઈ ગયો. કલેક્ટરના પત્ની એક દિવસ ક્લબની માલિકો ગયા છે અને ઓચિંતા કલેક્ટર ઘરે આવ્યા છે અને માથું બહુ દુખે છે. બે હાથે માથું પકડીને પથારીની માલિકો સૂતા છે ત્યારે વૃદ્ધ માએ આવીને કીધું, સાહેબ માથું દુખે, હું દાબી દઉં. અને કલેક્ટરના મોઢામાંથી શબ્દ નીકળો, હા માં, દાબી દો ને. વર્ષો પછી પોતાના રાજાના દીકરામાંથી મોઢામાંથી નીકળેલો શબ્દ માં સાંભળી અને માનું હૈયું હાથ નર્યું. ભાઈ, માં કલેક્ટરનું માથું દબાવવાની પાસે બેસી ગઈ. એ ધીમે ધીમે માથું દબાવે છે તો બે ગરમ ગરમ આંસુડા કલેક્ટરના કપાળની ઉપર પડ્યા અને કલેક્ટરે આમ સામે જોયું, માં તું રડે છે, તારી આંખમાં આંસુ કેમ રોવે છે? અને માં બોલી, ભાઈ તારા મોઢામાંથી માં શબ્દ સાંભળ્યો ને એટલે હું આજ રડી પડી. કેમ બેટા? હું તારી માં છું અને તું મારો દીકરો છે.
વિચાર કરજો દોસ્તો, જે દીકરાઓ માનો અપરાધ કરે છે, દુનિયાની મોહમાયાની લીલ લપટાઈ જાય છે, માં તો જગતની માફ કરે, માં મારા બાપના મૃત્યુ માટે હું જવાબદાર છું, માં મને માફ કરી દે. અને માં એમ કહે છે, બેટા ગઈ ગુજરી હવે ભૂલી જા, જે થયું ભગવાનને પસંદ હતું. દુનિયાના દીકરાઓને પણ પ્રાર્થના કરું છું કે જગતની માલિકો જો માં મળી હોય તો એની સેવા કરી લેજો, પણ આપણે તો સ્વાર્થી છીએ. કારણ સ્વાર્થ કેરિયા દુનિયામાં સૌ કોઈ દૂર થઈ જાતા ભાઈ વાલા વેરી થાતા. દુઃખ ના એ પ્રસંગમાં ગંગા છે માના ચરણમાં, યમુના છે માના ચરણમાં, ગંગા છે માના ચરણમાં, યમુના છે માના ચરણમાં. તમારી પત્ની કદાચ તમારા માં માટે કઈ બોલતી હોય તો હંમેશા તપાસ કર્યા વિના પોતાની માને કઈ ના કહેશો, એટલું યાદ રાખજો. ઘણા બૈરા દર મહિને ધૂણે, અમુક બૈરા દર મહિને ધૂણતા હોય. હું કામ ધૂણે ખબર છે? ઘણા બૈરા પોતાના ભાઈડાને પહોંચી ન હકતા હોય ને એટલે ધૂણે. હા ધૂણે, એટલે બધાય પાસે જઈને પૂછે કોણ કોણ કોણ, એટલે ઓલું બૈરું ધૂણતું ધૂણતું હું કે બા, એટલે હા હું ગુજરી ગયો, હું ગોદાવરી, હું ગોદાવરી, એટલે આખા ઘરને એમ થાય બા એવા બા એવા, હાલો પગે લાગો પગે લાગો. બાયડીના મનમાં એ જ હોય કે મારા ભાઈડો આમ પગે નથી લગતો, પણ આમ તો લગાડું લગાડું લગાડું. સાંભળ્યો, આવા ઘણા એના બૈરા ધૂણતા છે, ઘણા સાચું ધૂણે છે, કોઈની લાગણીને મારે દુભાવવી નથી, હું બહાર રાખો, પણ ખોટું ધૂણતા હોય એને પ્રાર્થના કરું છું બંધ કરી દેજો. ઓલી ધૂણી એટલે આખું ઘર પૂગું કોણ ગોદાવરી ગોદાવરી, એટલે બધા કે બાય વા, આખું ઘર ઉપડું પગે લાગવા, આખું ઘર પગે લાગે, એનો વર ખૂણામાં ઉભો ઉભો જોતો હતો. ખોટાળી છે એક નંબર નાટક બાદ, આખું ઘર પગે લાગે, થોડો પગે લાગવા જાય, આને મૂળ તો લગાડવો તો આને જ પગે, એટલે ધૂણતી ધૂણતી રાડું નાખે, હજી કોક બાકી રહી જાય, હજી કોક બાકી રહી જાય, હજી કોક બાકી રહી જાય. ઘરના આખા એના વરને કે હાલે ભાઈ રમેશ પગે લાગી લે ભાઈ, બસ હવે આખું ઘર કે એટલે પગે તો લાગવું પડે. ધ્રુજતો ધ્રુજતો દૂરથી રમેશ આવે, આય ઓરાય ઓરાય આગો ભાગસ, અને રમેશ પગે લાગ્યો અને એવા ધબાતણ વરામણા માર્યા ભાઈ. પછી તો દર મહિને થઈ ગયું, મહિનો થાય ને ધૂણે રમેશિયા ચાર પાંચ ધબા મારે. કોકે કીધું રમેશિયા આમને આમ મરી જાય, ભલે અશ્વિનભાઈ ને મળ છુટકારો થઈ જાય તારો, સ્ત્રી ચરિત્ર ના નિષ્ણાંત છે. આવ્યો મારી પાસે, શું છે? મને કે દર મહિને ધૂણે છે ને મારે છે, રસ્તો બતાવો. મેં કીધું એક કામ કર, હું તારા બાપા જીવે છે? મને કે ના, એ તો વયા ગયા. સમજાવી દીધું, હવે ધૂણે ને તો હું કહું એમ કરજે. અને ગયો ભાઈ, મહિનો પૂરો થયો ને ઓલી ધૂણી,
આખું ઘર પકડે કોણ? ગોદાવરી ગોદાવરી બધા આવ્યા. હજી કોક બાકી રહી જાય, હજી કોક બાકી રહી જાય, પણ ઓલો રમેશો દેખાણો નહીં, દોર ચીરાડ્યું નાખે. હજી કોક બાકી રહી જાય તો રમેશો સામેથી ધૂણતો ધૂણતો આવ્યો. ગોદાવરી કે તું કોણ? તું કોણ? તો હું તારો વર ગોરધાન, મને મૂકીને વહી આવી. મારો કહેવાનો અર્થ એ છે દોસ્તો, આવી ગોદાવરીઓ જો કોઈના ઘરની માલિકર હોય તો સ્ત્રી ચરિત્ર કરવાનું છોડી દેજો. દુનિયાની તમામ વહુઓને પ્રાર્થના કરું છું, તમે તમારી સાસુને જેટલું સુખ આપશો એટલી તમારી માં તમારા ઘરની માલિકો સુખી થશે, એટલું યાદ રાખજો. સ્વાર્થ કેરી આ દુનિયામાં સૌ કોઈ દૂર થઈ જાતા ભાઈ, વાલા વેરી થાતા. પ્રસંગ માં દુખમાં સાથે રહે એનું નામ માં. આખી દુનિયા જયારે નફરત કરતી હોય અને ત્યારે પ્રેમ કરે એનું નામ માં, આખી દુનિયા દૂર થઈ જાય અને ત્યારે નજીક આવે ને એનું નામ માં. કરેલા ઉપકારોનો કદી પણ અહેસાસ ન કરાવે એનું નામ માં. માં અદ્ભુત પાત્ર છે દોસ્તો. રાજકોટની એક સત્ય ઘટના હું આપને કહેવાને માટે જાઉં છું. માને આંખે ઓછું દેખાતું, દીકરો બહુ સુખી વકીલ, માં ઉપર પ્રેમ. એક દિવસ દીકરાએ માને કીધું, માં તું બિલકુલ ચિંતા ન કરતી, તારી આંખનો ઓપરેશન સારામાં સારા ડોક્ટર પાસે કરાવીશ માં, અને હા માં રાજકોટમાં નહીં સારું થાય તો અમદાવાદ લઈ જઈશ, તને મુંબઈ લઈ જઈશ, અહીંયા પણ સારું નહીં થાય ને માં તો તને વિદેશ લઈ જઈશ. અરે માં તોય તને આંખની રોશની પાછી નહીં આવે ને માં, એટલું યાદ રાખજે. તો કોઈ જીવતા માણસની હું 5 લાખ રૂપિયા ખરીદી કરીને આંખ લઈ લઈશ. માં તું ચિંતા ના કરતી, તારા માટે 5 લાખ રૂપિયા ખર્ચીને કોઈ જીવતા માણસ પાસેથી આંખ ખરીદી લઈશ. માં હું તને દેખતી કરીશ હો માં, પણ દીકરો વકીલ, એને મનમાં એક પ્રશ્ન થયો. એને માને પૂછ્યું, હે માં શું બેટા? માં તારી આંખને કાંઈ થઈ જાય તો તને દેખતી કરવા માટે હું 5 લાખ રૂપિયા ખર્ચો કરું, પણ એમાં મને કાંઈ થાય તો તું મારા માટે શું કર? માએ બહુ સારો જવાબ આપ્યો, બેટા હું તો માં છું, મારી પાસે તારા જેટલી સંપત્તિ ક્યાંથી હોય? દુનિયાના કોઈ પણ મા બાપને પૂછો કે તમારી પાસે મૂડી કેટલી, તો દુનિયાના મા બાપ કહેશે કે મારે 2 દીકરા છે ને એ મારી મૂડી છે. દુનિયાના મા બાપો પોતાના સંતાનને પોતાની મૂડી માને છે, અને આજના સંતાનો પોતાના મા બાપને કહે કે તમારી પાસે કેટલી મૂડી છે.
સંતાનો ને ભૌતિકતા આરે સંબંધ છે, મા બાપો ને પોતાના સંતાનો ની આરે સંબંધ છે. બેટા તું મને એમ કહે છે કે મને કઈ થાય તો હું તારા માટે શું કરું? સાચી વાત બેટા, હું 5 લાખ રૂપિયા ક્યાંથી કાઢું? પણ સાંભળી લે બેટા, મારી આંખને કઈ થાય તો 5 લાખ રૂપિયા લઈ અને તું બજારમાં કોઈની આંખને ખરીદવા નીકળ અને જેટલી વાર લાગે અને એટલી વાર મારે અંધારામાં રહેવું પડે ને બેટા, પણ જો તને કઈ થાય ને બેટા તો હું 5 લાખ રૂપિયા લઈને બજારમાં આંખ ખરીદવા ન જાઉં, તને એટલી વાર અંધારામાં ન રાખું બેટા, પણ હું ડોક્ટરને એ જ વખતે કહું કે સાહેબ મારી 2 આંખ કાઢી લ્યો અને મારા દીકરાને દેખતો કરો બેટા, હું તને અંધારામાં ન જોઈ શકું બેટા, હું મારી માં આંખ આપી દઉં. માં પોતાના સંતાનો માટે પોતાની આંખ આપી દે, સંતાનો સ્વાર્થી બને છે દોસ્તો, આવા સ્વાર્થી ન બનજો, માને સમજવાનો પ્રયત્ન કરજો. મુંબઈની એક સત્ય ઘટના મને યાદ આવે છે, આપની સમક્ષ કહેવાને માટે જઈ રહ્યો છું દોસ્તો. એક યુવાન દવાઈફાના પ્રેમની માલિક પાગલ બની. ઓ હસીના ઓ રૂપ કી પરી, ક્યા મેરે સાથ શાદી કરેગી, બ્યાહ રચાયેગી? દવાઈફાએ યુવાનની સામે જોઈને કીધું, મેં ઇંતહામ લુંગી, અગર તું પાસ હો જાયેગા મેં શાદી કરૂંગી, મારી પરીક્ષામાં પાસ થાઉ તારી લગ્ન કરવાને માટે તૈયાર છું. બોલ બોલ, તારી શું પરીક્ષા છે, તારી કેવી પરીક્ષા કરવી છે મારી? અને દવાઈફાએ એક છરી યુવાનના હાથની માલિક પર આપીને એટલું કીધું, એક કામ કર, અગર મને બહુ પ્યાર કરતો ને તો જા તારી માનું કાળજું કાઢીને લઈ આવ, તારી માનું કાળજું કાઢીને લઈ આવીશ, પછી હું તારી હારે લગ્ન કરીશ. પ્રેમમાં અંધ બનેલો માણસ ઘરે ગયો. 3-3, 4-4 દિવસ થી દીકરો ઘરે નહોતો આવ્યો. માં દીકરાની રાહ જોઈને બેઠી હતી. દીકરાને જોઈને માં રાજી થઈ, હાલ બાપ, હાલ હાલ બેટા, જમી લે બાપ. પણ દીકરાના મનમાં પ્રેમનો નશો હતો. દીકરે હાથમાં છરી લઈને માના કલેજાની મારી કોલ હુલાવી દીધી. તાર પડતું કાળજું બહાર નીકળી ગયું. પણ પ્રેમનો અંધ બનેલો દીકરો હાથમાં કાળજું લઈ અને ઘરની બહાર નીકળતો હતો ને ઘરના ઉમરાની ઠેસ વાગી. ઉફડતું કાળજું બોલ્યું, બેટા તને કે વાયગું તો નથી ને, આ માની મમતા છે. કાળજાને હાથમાં લઈને યુવાને તવાઈફા પાસે જઈને કીધું, લે તારા પ્રેમની પરીક્ષામાં હું પાસ થઈ ગયો, મારી માનું કાળજું લઈને આવ્યો છું, હવે મારી હારે લગ્ન કર. તવાઈફાએ બહુ સારો જવાબ આપ્યો. સાંભળજો દોસ્તો, કે દોસ્ત તારી માનું કાળજું લેવો, પણ સાંભળી લે, જે માએ તને 9 મહિના સુધી પેટની માલિકો રાખો ને પ્રસૂતિની વેદના સહન કરી, જે માએ તને 25 વર્ષનો મોટો કર્યો, ઓ 9 માસ ઓર 25 સાલ મેં તું તેરી માં કાન હુઆ તો મેરા ક્યા હોતા. અરે તારી માનો ન થઈ શકો. દવાઈફાએ ભગવાનને પ્રાર્થના કરી, યા ઇલાહી તેરે દરબાર મેં હમ એક ફરિયાદ કરતે હૈ, યા ઇલાહી તેરે દરબાર મેં હમ એક ફરિયાદ કરતે હૈ કે તું એસે બેટે કો ન પેદા કર જો અપની માં કી જિંદગી બરબાદ કરતે હૈ, યા ઇલાહી હમ તેરે દરબાર મેં એક ફરિયાદ કરતે હૈ એસે બેટે કો ન પેદા કર જો માં કી જિંદગી કો બરબાદ કરતે હૈ. માના ચહેરામાં કોઈ પણ પરિસ્થિતિની માલિક હોય છે, સ્મિત હસતી હોય છે માં, દુઃખમાં પણ માં હસે.
હસતો જોઈ રાજી થાતી ભૈયામાં હર ખાતી ભાઈ ગીતડા મીઠા ગાતી હસતો જોઈ રાજી થાતી ભૈયામાં હર ખાતી ભાઈ ગીતડા મીઠા ગાતી હસતો જોઈ રાજી થાતી ભૈયા માર ખાતી ભાઈ ગીતડા મીઠા ગાતી હસતો જોઈ રાજી થાતી ભૈયા માર ખાતી ભાઈ ગીતડા મીઠા ગાતી રોતો જો બહુ મુંજાતી મનમાં ગંગા છે માના ચરણમાં યમુના છે માના ચરણમાં ગંગા છે માના ચરણમાં યમુના છે માના ચરણમાં होता है गमगीन राहों में कौन किसका होता है परछाई भी साथ छोड़ देती है जब अंधेरा होता है और जब अंधेरा होता है तो मां का साथ होता है डुंगरा वाली कुलदेवी ने चुंदड़ी ओढ़ाड़वा जाओ त्यारे कुलदेवी तमारी आंखनी मालिको जोईने प्रश्न करती हशे के दीकरा डुंगरो चढ़ीने मने चुंदड़ी ओढ़ाड़वा आव्यो मने राजी करवायो ડુંગરા વાળી ને રાજી કરતા પેલા તારી ઉમરા વાળી માને ખારો હાટલો લઈ દીધો ડુંગરા વાળી ને રાજી કરવી હોય તો પેલા ઉમરા વાળી ને રાજી કરજો તમારી ઉમરા વાળી રાજી થાય ને બાપ તો તમારી ડુંગરા વાળી રાજી થાય એટલું યાદ રાખજો મકાન ની ઉપર માતૃકૃપા ને પિતૃકૃપા લખવાથી મા બાપ ના હૈયા ઠરતા નથી એટલું યાદ રાખજો આ દુનિયાના બિલ્ડરોને મારી એટલી પ્રાર્થના છે કે મોટા મોટા બંગલા બનાવો છો એની મને કોઈ સર્વન્ટ ક્વાર્ટર આપો છો અને બાપા કુતરાને રહેવા માટે ઓરડિયું બનાવો છો અરે બાપ એકાદ મા બાપને રહેવા માટે પણ ઓરડો બનાવજો કાલ હવારે દીકરાઓ બંગલામાં ના હાચવે તો કમથી કમ ઓરડીની માલિકો રહી અને મા બાપ પોતાના નાનકડા નાનકડા બાલુડાઓ સંત છોકરાના છોકરાઓને જોઈ અને પાછલી જિંદગી જીવી જાય એક બંગલાની ઉપર લખું તું માતૃકૃપા પિતૃકૃપા વંદર ગયો પાણી પીધું મેં બેન ને પૂછ્યું તમારા સાસુ સસરા ક્યાં છે બેન કે એ લોકો અમારી જોડે નહીં રહેતા એમને અમારી જોડે નહીં ફાવ્યું હશે મેં કીધું માતૃકૃપા પિતૃકૃપા કાઢી નાખો મને કે તું શું લખું મેં કહું લખો પત્નીની કૃપા મા બાપને ઘરમાં આજના યુવાન સંતાનો ને મા બાપ ઘરની માલિકો ગમતા નથી યાદ રાખજો દીકરાઓને પ્રાર્થના છે હે સંતાનો વૃદ્ધાવસ્થાએ તમારી માં જગત જનની શું માંગે છે તમારી પાસે એક દીકરો માના ઓરડાની પાસેથી નીકળો એટલે માએ પૂછ્યું બેટા અહીં આવ તો શું છે માં બેટા તારો પગાર કેટલો છે માં મારો પગાર 30,000 રૂપિયા છે તને રોજના કેટલા મળે માં મને રોજના 1,000 રૂપિયા મળે બેટા એક કામ કરીશ હા એક 500 રૂપિયા તારી માં ને જોઈ જરાક મને 500 રૂપિયા આપીશ બેટા દીકરા એ પાકીટ ખોલી અને 500 રૂપિયા કાઢી અને માને હાથથી માલિકો મૂક્યા માં જાઓ
ના બેટા ઉભો રે. માએ ઓશીકું ઊંચું કરીને બીજા 500 રૂપિયા કાઢી અને 1000 રૂપિયા ભેગા કરીને દીકરાના હાથની માલી કરી કે મા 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 કઈ લેવું છે? હા બેટા લેવું છે. હાંભળ બે બેટા ઉભો રે. શું લેવું છે મા? બેટા મારા માટે કઈ નથી લેવાનું. તો બેટા તારા માટે લેવાનું છે. શું લેવાનું છે મા? કે બેટા તને મારી પાસે બેસવાનો સમય નથી. તું બેટા સંપત્તિ ને પૈસા ની વાહે દોડે છે બેટા. તું તારી માને ભૂલી ગયો છે બેટા. બેટા આજ મને ખબર પડી કે તારો એક દિવસ ખરીદ્યો હોય ને તો એની 1000 રૂપિયા કિંમત થાય બેટા. બેટા 1000 રૂપિયા મેં તારા હાથ ની માલિકોર મૂક્યા છે. આવતીકાલે નોકરી ની માલિકોર એક થી રજા લઈ લેજે. આવતીકાલ નો આખો તારો દિવસ મેં ખરીદો છે બેટા. મારે આવતીકાલે આખો દિવસ તારી ભેગું રહેવું છે. એક માને પોતાના દીકરાનો સમય ખરીદવો પડે એનાથી જગતની માલિકોર કરુણતા કઈ હોય શકે? દોસ્તો, બાળક જ્યારે રોતું હોય ને ત્યારે દુનિયાનીમાં તમામ કામને પડતા મૂકીને પોતાના બાળકને પોતાના ખોળાની માલિકોર તેડી લે. માં જો માંદી હોય ને ઓફિસે ખબર પડે દીકરાને કે મારી માં માંદી છે, પત્નીએ ફોન કર્યો હોય કે બા બીમાર છે, તો દીકરો એમ કે કઈ વાંધો નહીં, તમે ડોક્ટરને બોલાવી દો, મારે થોડું કામ છે, પતાવીને આવું છું. બા બા તો છે ને એને આવું છે જ રાખે છે, બારે કાંઈ નહીં થાય. વિચાર કરો, આજના સંતાનોને પ્રાર્થના છે જગતની માલિકોર માને જ્યારે કાંઈ પણ થતું હોય તો દોડજો, નહીં તો જિંદગીની માલિકોર મોડું થઈ જશે. બાપ, એ તો તને હસતો જોવા માંગે છે. હસતો જોઈ રાજી થાતી દૈયામાં ભર ખાતી ભાઈ કીતડા મીઠા ગાતી. હસતો જોઈ તકલીફ છે પણ દુનિયાની માના ચહેરા ઉપર કરટલી પડે તો દુનિયાના કેટલા દીકરા વાંચી હે કે આજ મારી માં બોલતી કેમ નથી, આજ મારી માં મારી વાત કેમ નથી કરતી, આજ મારી માં કઈક મારાથી રિહાણી લાગે છે, મારે મારી માને મનાવી જોઈએ. દુનિયાના કેટલા દીકરા પોતાની માને મનાવે છે. અરે ભાઈ, મા છે ને એ વૃદ્ધાવસ્થાએ તો બાળક જેવી થઈ જાય છે, એટલું યાદ રાખજો. માયને રિહાવાનો અધિકાર છે મારા બાપ. હે દુનિયાના સંતાનો, મા ન બોલે ને તો એની પાસે જઈને માને બોલાવજો, માને મનાવજો, માને પસંદ કરજો, એટલી મારી પ્રાર્થના છે. અરે આપણી માં ગમે એવી હોય, મેલી ખેલી હોય, ગામડાની હોય, ઇંગ્લિશ સ્કૂલની માલિકોર માએ પોતાના દીકરાને ભણવાને માટે મૂકેલો. જેમ જેમ દીકરો ભણતો ગયો, માં ગરીબ હતી પણ મારા દીકરાને મારે સારું એજ્યુકેશન દેવું છે, મારા દીકરાને ખૂબ મને ભણાવો છે, માં ખૂબ કામ કરે પણ સારી સ્કૂલમાં ભણાવે એટલે બધા લંચ બોક્સ લઈને જાય. માં પણ પોતાના દીકરાને લંચ બોક્સ સરસ બનાવી આપે. બધા મા બાપ મૂકવા જાય કે માં પણ પોતાના દીકરાને સ્કૂલે મૂકવા જાય. પણ વાત એવી હતી કે માને એક આંખ નહોતી, માં કાણી હતી. આ કાણીમાં પોતાના દીકરાને મૂકવા જાય એટલે એ બધા દોસ્તારો અંદર અંદર જુએ કે આ બધાની માં ખૂબ સુંદર અને આની માં કાણી એટલે આની મસ્કરી કરે. દીકરાને એક દી એવો ભાવ આવ્યો કે મારી માં સુંદર નથી, મારી માં કાણી છે, મારા દોસ્તારો બધા મારી મસ્કરી કરે છે. આ દુનિયાની માલિકો દીકરાઓને જેટલી સમાજની પડી છે ને એટલી માની નથી પડ્યો ભાઈ. એક પ્રસંગ યાદ આવે છે, માને રક્તપિત્તનો કોઢ થયો.
સમાજે એના દીકરાને બોલાવીને એટલું કીધું કે તારી માને રક્તપિત્તનો કોઢ થઈ ગયો છે, તારી માને રક્તપિત્તનો કોઢ. ગામની વચ્ચારે એને ન રખાય. તારે સમાજની અંદર રહેવું હોય, સમાજમાં રહેવું હોય તો મહેરબાની કરી આવતીકાલે તારી માને ચાલ સમાધિ આપી દેજે, ધક્કો મારી દેજે. દીકરો ઘરે આવ્યો, રોજ આનંદમાં રહેતો દીકરો આજ માની અરે બોલતો નથી, માની અને આંખ મિલાવતો નથી. એ બેટા અહીંયા આવતો ભાઈ, શું છે માં? અહીંયા બેસ બેટા, મને લાગે છે મારા દીકરા આજ તું કઈક ચિંતામાં છો. ના માં, કઈ નથી બેટા. તું કે નો કે નહીં તો કઈ નહીં, પણ એટલું યાદ રાખજે દીકરા, તું ન કે ને હું કળી જાઉં ને એ જ માં કહેવાય, એટલું યાદ રાખજે. બોલ બોલ, શું તકલીફ છે બોલ બેટા. માં, આજ ગામના લોકોએ સમાજમાં મને બોલાવ્યો. માં, બધા એવું કીધું કે મને તારે રક્તપિત્તનો રોગ છે ને, સમાજની વચ્ચે ન રહેવાય. તારી મને તું તારી માં ગામ છોડીને વયા જજો, નહીં તો તારે ભેગું રહેવું હોય સમાજમાં તો તારી મને કાલ દરિયા કાંઠે જઈને જળ સમાધિ આપી દેજે, ધક્કો મારી દેજે દરિયામાં. બસ એટલી નાની વાત માટે મારો દીકરો આટલી બધી ચિંતા કરે? લે બેટા, એમાં શું વાત છે? સમાજ ભેગું રહેવું છે બેટા. સમાજ ભેગા તો દુનિયાના સારા સારા માણસો નથી રહી શકા. સમાજે સારા સારા માણસોને ભેગા નથી રહેવા દીધા. સમાજ ભેગું રહેવું હોય તો બેટા સમાજે કીધું એમ કરીએ, આવતીકાલે પ્રાત કાળ નો સૂરજ ઉગે બેટા, મને દરિયામાં ધક્કો મારી દેજે. એક દીકરાના લગ્નનો નાળિયેર જે માં અરખમાં આવી અને સ્વીકારી અને દીકરાની વાત ને અરખ ભેર માએ વધારી લીધી. બીજા દિવસ નો પ્રાત કાળ નો સૂરજ ઉગો, દીકરો ને માં દરિયાના કાંઠે, દરિયાલી લહેરું જયારે માને બોલાવતી હોય ને ભાઈ, તમે જોજો દરિયાના મોજા જયારે ચટ્ટાનો સાથે અથડાય છે ને તો સાંભળજો, એ માલિકોથી એક શબ્દ નીકળે છે અને એ શબ્દ છે માં. આ દરિયો, દરિયાના મોજા એ માને કેમ બોલાવતા કુકવતા? એટલે બેટા હવે મોડું કરવા, દીકરો માને ધક્કો મારવાની તૈયારી કરે ને એ વખતે માએ આમ પાછળ ફરીને જોયું અને દીકરાએ કીધું માં કઈ કેવું છે? બેટા એક મિનિટ, તું અડદ ન ખાતો બેટા, તું નાનો હતો ને જેથી અડદ ખાતી હતી ને તમારા ધાવણની માલિકો રસોર કરતા હતા બેટા, તને નડતા હતા, કોઈ અડદ ન ખાતો. બસ બેટા હવે મને ધક્કો મારી દે. દીકરાએ વિચાર કર્યો કે મૃત્યુ વખતે પણ માં જેની ચિંતા કરતી હોય, જે સંતાનોની ચિંતા કરતી હોય, સખત તેને મારા માટે જ વિચાર કર્યો છે, એ માને હું જળ સમાધિ આપું. હાલ માં હાલ મને હવે સમાજની નથી પડી, અરે ગામ નો રહેવા દે તો કઈ નહીં, ગામ છોડીને બીજા ગામ રહેવું. માં મને દુનિયા નથી જોતી, પણ મને હવે મારી માં જોઈ છે એટલું યાદ રાખજો, કારણ કે માં જ સંતાનોની દુનિયા છે એટલું યાદ રાખજો ભાઈ. માડી તમારી બેઠી હોય તો એને જાણી મારે એક આંખ નથી ને,
એટલે મારો દીકરો શરમાય છે. કઈ વાંધો નહીં, ઠીક છે બેટા, નહીં આવું. ખૂબ કષ્ટ વેઠી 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 એને માં દીકરાને ભણાવવા માંડી. દીકરો શહેરમાં ભણવા ગયો. દીકરો શેરના રંગે રંગાઈ ગયો, માને ભૂલી ગયો. આ બાજુ દીકરાના વિયોગમાં માનું મૃત્યુ થયું. માના મૃત્યુના સમાચાર કોઈ દીકરાને દીધા. સમાજની શરમે દીકરો માને અગ્નિદા દેવા આવ્યો. માને અગ્નિદા દીધો. કોઈ કીધું કે ભાઈ તારા માં જતા જતા તારા નામે ચિઠ્ઠી મુકતા ગયા છે. એની સંપત્તિમાં એક ચિઠ્ઠી છે, એને જરાક વાંચી લે ભાઈ. અને દીકરાએ ચિઠ્ઠી વાંચી. ભાઈ ચિઠ્ઠીમાં લખ્યું તું બેટા, સાંભળી લે. કદાચ ચિઠ્ઠી મળશે ત્યારે તારી માં દુનિયાની માલિકો નહીં હોય, દુનિયા છોડીને ચાલી ગઈ છે બેટા. સાંભળ બેટા, મારે તને એટલું જ જણાવવાનું બેટા, એક માં તારી પરવરિશમાં તને ભણાવવામાં માએ કઈ જો ભૂલ કરી હોય તો તારી માફી માંગું છું બેટા. અને બીજું દીકરા, હું તને શાળાએ મૂકવા આવતી હતી બેટા, હું તને નહોતી ગમતી કારણ કે મારે એક આંખ નથી. એટલે બેટા હું કદાચ તને નહોતી ગમતી, પણ સાંભળી લે દીકરા, મારે એક આંખ નથી એમાં વાંક મારો નથી. મારે એક આંખ નથી એમાં વાંક કુદરતનો નથી બેટા. મારે એક આંખ નથી એમાં વાંક તારો છે બેટા. તારો જન્મ થયો ને, અરે જન્મતાની સાથે બેટા તારે એક આંખ હતી, એક આંખ નહોતી બેટા. અને બેટા તું સમજણો થાય પેલા મેં મારી એક આંખ તને આપી અને તને બે આંખે દેખતો કર્યો તો બેટા. મારા દીકરા, તને મેં બે આંખે દુનિયા દેખાડી, મેં એક આંખે દુનિયાને જોઈ છે. બસ આ મારી ભૂલ હોય તો મને માફ કરી દેજે બેટા. દુનિયાના સંતારોને પ્રાર્થના કરું છું, માને સમજવા માટે ભૂલ ન કરશો. કારણ માડી તમારી બેઠી હોય તો એને જાણી લેજો ભાઈ, એને માણી લેજો. માડી તમારી બેઠી હોય તો એને જાણી લેજો ભાઈ, એને માણી લેજો. સમજાવે છે આ શું આપને, સમજાવે છે આ શું આપને, વિચારી લ્યો ને મનમાં. હોય તો એને જાણી લેજો. દોસ્તો, મારી માનું મૃત્યુ થયું અને આ 7.5 વર્ષ થઈ ગયા. કાર્યક્રમના અંતે હું આ દુનિયાના તમામ દીકરા અને દીકરીઓને ઉપદેશ નહીં પણ સંદેશ પાઠવવા માંગુ છું.
7.5 વર્ષ થઈ ગયા છતાં આંખ એક દિવસ પણ એવો નથી કે જેની માને યાદ કરીને આંખ રોઈ ન હોય. જુનાગઢની વણજારી ચોકની 10x10 ની ખોલીની માલિકો આ પરિવાર રહેતો તો ગરીબી ખૂબ હતી, લાઈટ નહોતી. માં વાંચતા હોય તો રાતે ફાનસ કરીને બેસે આખી રાત. માં જાગતી હતી. એકવાર મેં મારી માને પૂછ્યું, માં તું શું કામ જાગે છે? માએ જવાબ આપ્યો, બેટા ઉજાગરામાં કદાચ તારો આજ ફાનસના ફોટા ઉપર પડી જાય ને બેટા, કદાચ તું તાજી જાતો. મને કાંઈ થાય એનો વાંધો નહીં, પણ મારા દીકરા તને કાંઈ ન થવું જોઈએ. દીકરાને ભણાવવા માટે માએ ખૂબ કષ્ટ સહન કર્યા. સાડીની માલિકોર કેટલા છીગડા અને સાડી કહી એને ઓળખી ન શકો એટલા સાડલાની માલિકોર માએ છીગડા અને માએ કેટલાય લોકોના કામ કર્યા. શું કામ? પોતાના સંતાનોને ભણાવવાને માટે. હું દુઃખ સહન કરું, પણ મારા સંતાનો દુઃખ ન પડવું જોઈએ. આખો દિવસ કામ કરતી માં જ્યારે પણ માને સમય મળે ને ત્યારે માં અગરબત્તી ને વળતી હતી ભાઈ, અગરબત્તી વણી વણી વણી, અને એ માને બે હાથ સોજી ગયેલા, હાથી પગું એટલા બધા હાથ સોજી ગયેલા ભાઈ. કાચની બંગડી પહેરવા જાય અને તૂટી જાય તો ખૂન ને બદલે પાણી નીકળતું હતું. દોસ્તો, માને જોઈ અને સપનું હતું, માએ ભોગવેલા દુઃખ જોઈ અને એમ થતું હતું કે મારી માં એના હાથ સુહાગણ હોવા છતાં અડવા હું મારી માના હાથની મારી કોઈ સોનાની ક્લિપ વાળી ચુડલીઓ પહેરાવીશ. આ માને, આ મારી માને હું ગળાની માલિકો સુંદર મજાની તુલસીની માળા મળેલી સોનાની પહેરાવીશ. મારી માને હીરા જડિત કાનમાં ફૂટિયા પહેરાવીશ અને ફાટલા સાડલા પહેરી પીને જિંદગી જીવનારી માને હું દુનિયાનો બોગામાં બોગો સાડલો પહેરાવી મારી ગાડીની માલિકો લઈ અને મારી માને હું યાત્રા કરાવીશ. સ્વપ્નું હતું એ સ્વપ્નું થઈ ગયું. કદી સ્વપ્નું સાચું ન પડ્યું દોસ્તો, કારણ જે દિવસે મારે મારી માને શણગારવી હતી ને એ દિવસે મારી પાસે સગવડ નહોતી, મારી પાસે સંપત્તિ નહોતી, મારી પાસે પૈસા નહોતા. આજ સગવડ પણ છે, સંપત્તિ પણ છે, ભગવાને ઘણું દીધું છે, મારે શણગારવી છે, પણ હું કોને શણગારું? આજ મારી પાસે મારી મા નથી. દુનિયાના તમામ દીકરાઓને આ કાર્યક્રમ દ્વારા હું સંદેશ આપું છું કે જગતની માલિકો તમારી પાસે તમારી મા હોય તો એને શણગારી લેજો, તમારી માને પ્યાર કરજો. અને તમારી મા તમારી સંપત્તિની ભૂખી નથી, તમારી માએ જેટલું તમારા માટે કર્યું એટલું તમે તમારી મા માટે કરી દેજો. વૃદ્ધાવસ્થાએ તમારી માના હાથ ન ચાલતા હોય, ચાલી ન શકતી હોય, એ સંતાનો બચપણમાં પણ તમારા હાથ તમારી માએ પકડ્યા છે તમારા, તમારી માનો હાથ પકડજો. વૃદ્ધાવસ્થાએ મા જો નાહી ન શકતી હોય હાથે, તો એ દીકરાની બહુ આવી માને નવરાવજો. વૃદ્ધાવસ્થાના મોઢાની માલિકો દાંત ન હોય, આપણી માએ આપણે મોઢામાં દાંત નતો ત્યારે પોચું પોચું કરીને ખવડાવ્યું છે, તમારા વૃદ્ધાવસ્થાએ તમારી માના મોઢામાં દાંત ન હોય તો મહેરબાની કરી એને પોચું ભાવે કરીને ખવડાવજો. માં બીમાર પડે તો મહેરબાની કરીને દોડજો, જેમ બાળક બીમાર પડે અને માં એની સારવાર કરે. એ સંતાનો, માં બીમાર પડે તો મહેરબાની કરી અને દોડજો. જેટલું માએ કર્યું છે એટલું તમારે કરવાનું છે. માએ તમને જેટલો સમય આપ્યો, પાછલી જિંદગીની માલિકો રહે સંતાનો, તમારી માં તમારી પાસે સમય માંગે છે. મહેરબાની કરી
તમારી માને સમય દેજો, કારણ સમજાવે છે આસુ મને કીધું ભાઈ આ છૂટી પડી છે એ 5 રૂપિયાની 100 ગ્રામ છે, અને જુમખામાં પડી એ 10 રૂપિયાની 100 ગ્રામ છે. મેં કીધું ભાઈ છૂટી પડી 5 રૂપિયાની ને જુમખાની માલિક પડી છે 10 રૂપિયાની, ડબલ ભાવ કે છૂટી છે એ ખાટી છે, જુમખાવાળી મીઠી છે. મને કે ના ભાઈ, બે એક જ છે, બે મીઠી છે. છૂટી પડી એનો ભાવ એટલા માટે ઓછો છે, જુમખામાંથી નોખી પડી ગઈ ને એટલા માટે. દુનિયાના સંતાનો, જુમખો એટલે પરિવાર, પરિવારમાંથી જો જુદા થઈ જાઓ ને 5 રૂપિયે 100 ગ્રામ વેચાશો અને પરિવારની સાથે જિંદગી જીવશો તો તમારી કિંમત વધશે, એટલું યાદ રાખજો. મને ડોજો મામા લાગે, મને ડોજો મામા લાગે તો મોક્ષ કાર્યક્રમના અંતે હું આપને એક એવું ગીત સંભળાવવાને માટે જઈ રહ્યો છું જે ગીતની અંદર આજનો સમાજ એ મૃત્યુ પામેલા અને દુનિયાને છોડી ગયેલા સ્વજનોની પાછળ કેવો ઢોંગ રચાવે છે. અમે કાયમ માટે કહીએ છીએ કે મા બાપની જીવતા હોય ત્યારે જો પ્રાર્થના સાંભળશો તો એની મૃત્યુ પછીની પ્રાર્થના 2-3 વર્ષ તમારે મોડી કરવી પડશે. જીવતા જો મા બાપની પ્રાર્થના સાંભળશો તો એની પ્રાર્થના સભા તમારે મોડી કરવી પડશે. દોસ્તો, આ ગીત સંગીતના ભીષ્મ પિતા એવા પુરુષોત્તમભાઈ ઉપાધ્યાયના કંઠે મેં સાંભળ્યું છે, અને આ ગીતના શબ્દો એમના મિત્ર અમેરિકા રહે છે એમણે લેખા છે. એના નામની ન ખબર હોય તો માફી ચાહું છું. બહુ સુંદર ગીત આપના ચરણે. જીવન ભર જીન જાણી શક્યા નહીં એ નારુદન હવે સામાટે, જીવન ભર જેને જાણી શક્યા નહીં એ નારુદન હવે સામાટે, વસ્ત્રો જેને પહેર્યા સાદા, વસ્ત્રો I don't know.
ભર સૌના હિત ચાહ્યા એની મોક્ષની વાતો સામાટે એના મોક્ષની વાતો સામા
કોઈની મરશો નહીં, માં કોઈની મરશો નહીં, માં કોઈની મરશો નહીં, માં કોઈની મરશો નહીં, માં કોઈની મરશો નહીં.